તપ, સત્ય, શૌચ એ બધાનું પાલન કરતા હોય એવા બ્રાહ્મણો, રાઈટ. અને છેલ્લું છે વૈષ્ણવ, એટલે કે ભગવાનના ભક્તો, વૈષ્ણવ. તો એનું મહત્વ જે છે એ સ્વલ્પ પુણ્ય વતામ રાજન, એનું પુણ્ય ઓછું છે, વિશ્વાસ તો નહીં મજાય તે, એમને વિશ્વાસ આવતો નથી કે આટલું બધું કામ કરશે. ઘણી વાર એવું હોય ને કે તમને વિશ્વાસ ના હોય એટલે તમે દવા ના લેતા હો, અને તમે દવા ના લો એટલે તમે સારા ના કરો. આપણી જે આ કન્ડિશન છે જન્મ મૃત્યુ જરા વ્યાધિની, એ કન્ડિશનમાંથી આપણે કેમ સારા નથી થતા? કારણ કે આપણે દવા નથી લેતા. આપણે દવા કેમ નથી લેતા? કારણ કે આપણને વિશ્વાસ નથી. ઇટ ઇઝ એઝ સિમ્પલ એઝ ધેટ. સો વી ઓલ શુડ ડેવલપ ફેથ. અને વિશ્વાસ કેવી રીતે આવે? તો જેમ જેમ વધારે સુકૃતિ લઈએ એમ વિશ્વાસ આવે. સુકૃતિ લેવાનો સૌથી સહેલો ઉપાય શું છે? ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરવાનો. વેરી વેરી સિમ્પલ, વેરી વેરી પોટેન્ટ વે. સો આઈ વુડ રિક્વેસ્ટ બધાએ આવીને તુરંત લખવું જોઈએ, અને ના ધરાવ્યું હોય તો લખવું જોઈએ. નથી ધરાવ્યું, મિસ થઈ ગયું છે, કાલે હું બંનેનું સાટું વાળી લઈશ, રાઈટ? યુ શુડ રાઈટ લાઈક ધેટ. તો આપણે એકબીજાને એમને પ્રેરણા આપી શકીએ. અહીંયા આગળ આવો તમે અને 18 દિવસના 18 અધ્યાયના ક્લાસ એટેન્ડ કરો અને તમે ભગવાનને ભોગ ધરાવતા થઈ જાઓ, એ મોટામાં મોટું એચિવમેન્ટ છે. સેકન્ડ એચિવમેન્ટ કે તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, રાઈટ? આ બે થઈ જાય તો ભગવદ્ ગીતા ચોક્કસ તમારા ડે ટુ ડે ના વ્યવહારમાં ઉતરશે. ઇટ વિલ બી સો મચ હેલ્પફુલ, સો મચ હેલ્પફુલ. ધ લાઈવ્સ આર ગેટિંગ ટ્રાન્સફોર્મ્ડ. યજ્ઞશિષ્ટાસિન સંતો મુચ્યંતે સર્વ કિલ્બસૈ ભુંજતે તે ત્વઘમ પાપા યે પચંતિ આત્મકારણા. જે ભગવાનને ધરાયા વગર ખાય છે એ પાપ ખાય છે. એનો મતલબ કે જે ભગવાનનો ભોગ ગ્રહણ કરે છે એ બધા એક એક કોળીએ કરોડો અશ્વમેઘ યજ્ઞ કરતા પણ વધારે ફળ પ્રાપ્ત કરે છે. સો ઓલ શુડ ડુ. ઓકે, હીર પટેલજી, આજે અમે કાનાને રોટલી, શાક, દાળ, ભાત કરાવ્યા હતા. હરી બોલ, વેરી નાઇસ. શીરો, મિલ્ક, મિશ્રી, માખણ, ડ્રાયફ્રૂટ, સલાડ, દાડમ. હરી બોલ, હરી બોલ. અને ધરાવીને મને ખાતરી છે તમે ઘણા બધા લોકોને આ દવા પહોંચાડી હશે. આ દવા છે, ઇટ વિલ વર્ક લાઈક અ મેડિસિન. ચાલો, લેટ મી once again try to share the presentation. અને એકચ્યુઅલી પ્રભુપાદનું ઇન્ટરવ્યુ છે એ વી મે ટ્રાય ટુ શો લેટર, નોટ નાવ. બહુ સરસ ઇન્ટરવ્યુ છે અને તમને આપણી પરિસ્થિતિનું ભાન કરાવવાનું છે કે આપણે ક્યાં છીએ. અરે આપણે ક્યાં છીએ? મને ખબર છે, હું મારા ગામમાં છું. નહીં, ઓકે. લાઈક જીતેશ વારાજી લખે છે પુણેથી, બરાબર. અને અમરીશ પટેલ આપણને ખબર છે કે નથી થયું. મને હોસ્ટ બનાવવો પડશે. ઓકે, કો હોસ્ટ બનાવ્યો છે, then I can share now. ઓકે, ચાલો. I will try to share once again. મારી સ્ક્રીન દેખાય છે? હા પ્રભુજી, વિઝિબલ છે. ચાલો, લેટ અસ સ્ટાર્ટ. અધ્યાય 5, કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. એની શરૂઆત કરીએ. અધ્યાયના નામ પૂછવાનું શરૂઆત નથી કરી આપણે. આઈ વિલ સ્ટાર્ટ ડેફિનેટલી. ઓકે, બિફોર ધેટ લેટ અસ સી. તો અર્જુનજી ફરીથી ભગવાનને પૂછે છે કે, કારણ કે અર્જુનજીને સંન્યાસ લેવો છે. જે કામ આપણને કરવું હોય અને આપણે જેને પૂછીએ આપણને ના કહેતું હોય તો આપણે ફેરવીને પ્રશ્ન પૂછીએ. નાના છોકરાને સમજો કે ચોકલેટ ખાવી હોય અને એની મમ્મીને પૂછે, મમ્મી ચોકલેટ ખાવું? ના ના, ઉધરસ થઈ જશે, તું એના કરતા ચાલ હું તને રોટલીને ગોળ આપું. પછી થોડી વાર રોટલીને ગોળ આપવાનું કે ને, હજી તો આપવા જાય ત્યાં આગળ કે, પણ મમ્મી ગોળ પણ ગળ્યો છે ને ચોકલેટ પણ ગળી છે, તો ચોકલેટ ખાવામાં શું વાંધો છે? રાઈટ? અગેન એક ટ્વિસ્ટેડ ક્વેશ્ચન, પોતાનું લોજિક લગાવીને. તો એવી રીતે અર્જુનજી ફરીથી પૂછે છે, સંન્યાસ લઈ લઉં કે અહીંયા આગળ યુદ્ધ કરું? ભગવાન કહે છે કે કર્મયોગ છે સંન્યાસ કરતા ઈઝી છે ભાઈ.
અને નિષ્કામ કર્મ કરવાથી બધા બંધનોમાંથી મુક્ત થવાય છે. અને મુક્તિ જે છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પર ધ્યાન કેન્દ્રિત કરીને મળી જાય છે. તો કૃષ્ણ આ રીતે સમજાવે છે. લેટ અસ સી. અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણાત કૃષ્ણ પુનર્યોગમ ચ સંસસી યત શ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહી સુનિશ્ચિતમ. અર્જુનજી ફરીથી પૂછે છે કે તમે પહેલા મને કર્મનો ત્યાગ કરવાનું કહો છો, પછી પાછું ભક્તિપૂર્વક કર્મ કરવાનું કહો છો. કૃપા કરીને નિશ્ચિત રૂપે સુનિશ્ચિતમ મને કહેશો કે આ બંનેમાંથી વધુ કલ્યાણકારી શું છે? બંને કલ્યાણકારી છે, કારણ કે તમે બંનેની વકીલાત કરી રહ્યા છો, પણ વધારે બેટર શું છે, જેનાથી ચોક્કસ મારું લોંગ ટર્મ બેનિફિટ થશે, એ શું છે? અર્જુનજી બહુ ક્લિયર છે આ બાબતમાં કે મારે શોર્ટ ટર્મ બેનિફિટ જોઈતો નથી. યત શ્રેય, આ બહુ જ મહત્વનો શબ્દ છે. અને બીજો મહત્વનો શબ્દ છે બ્રૂહી. તમે કહો, મારે સાંભળવું છે. આ એક બહુ જ મોટી લાયકાત છે. જ્યાં સુધી સંશય દૂર ના થાય ત્યાં સુધી પૂછ્યા કરવાનું અને સાંભળ્યા કરવાનું. અને સંશય ના હોય તો પણ સાંભળવાનું. જો રાઈટ સોર્સ હોય, પરંપરામાં આવેલું જ્ઞાન હોય, એને સાંભળવા માત્રથી આપણને શ્રેયની પ્રાપ્તિ થાય છે. અર્જુનને ખબર હતી, જસ્ટ બાય હિયરિંગ આઈ વિલ ગેટ શ્રેય, કલ્યાણ, પરમેનન્ટ બેનિફિટ, એટર્નલ જેને કહેવાય કે ગેઇન, એ એનાથી પ્રાપ્ત થશે. તો અર્જુનજીને વિશ્વાસ છે, બે જણામાં વિશ્વાસ છે. સૌથી પહેલું તો શ્રી કૃષ્ણમાં વિશ્વાસ છે, અને બીજું સાંભળવાની પ્રક્રિયાના ઇફેક્ટ, એના પ્રભાવ ઉપર એમને વિશ્વાસ છે કે બાય હિયરિંગ આઈ વિલ ડેફિનેટલી બી બેનિફિટેડ, રાઈટ? એટલે વારંવાર અર્જુન ભગવાનને કહે છે, તમે કહો, મારે સાંભળવું છે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે પણ વારે ઘડીએ આપણી આ જે પ્રેક્ટિસ છે એને ઇન્ક્રીઝ કરવી જોઈએ. તમે કહો, હું સાંભળું. તો શું કામ અર્જુનને આ ગેરસમજ થાય છે? બીજા અધ્યાયના પહેલા 11 થી 30 શ્લોકમાં ભગવાન જે છે આત્માનું જ્ઞાન વર્ણન કરે છે. હવે જો આપણે આત્મા હોઈએ તો આત્માને તો કશું કામ કરવાની જરૂર નથી. પછી 31 થી 37 શ્લોકમાં નિયત ફરજો સમજાવી. 42 થી 45 આત્મા કેવી રીતે ફસાય છે સકામ કર્મોના લીધે એ સમજાવ્યું. 46 થી 53 કે ભક્તિમય સેવા કરીને કેવી રીતે ફસાયેલો આત્મા છૂટી શકે એ સમજાવ્યું. અને ત્રીજા અધ્યાયમાં 17મા અને 18મા શ્લોકમાં કે જે વ્યક્તિ જ્ઞાનની હોય છે, જેને જ્ઞાન મળી જાય છે, એને કોઈ કર્તવ્ય રહેતું નથી, એ પણ સમજાવ્યું. અને ચોથા અધ્યાયમાં શ્લોક 33માં તમામ પ્રકારના ત્યાગ છે એ એનું જ્ઞાનમાં પરિણમે છે એ સમજાવ્યું. અને ફરીથી પાછું ચોથા અધ્યાયમાં છેલ્લે કીધું કે ઉત્તિષ્ઠ, ઉભો થા અને યુદ્ધ કર. એટલે અર્જુન જે છે એ કહે છે કે મને ખરેખર ખબર નથી પડતી કે હું આમ કરું કે આમ કરું. જુઓ, અહીંયા બે ફોટોગ્રાફ આપેલા છે. એક વ્યક્તિ જે છે એ કર્મ સંન્યાસ લઈ પહાડોની તળેટીમાં બેઠેલા છે, અને આમ જોવા જાઓ તો એમનું બધું છોડી શકવું એ એક મોટો ગુણ છે ને. આપણાને કેટલું છૂટે છે? આપણે કંઈ છોડવાનું હોય તો કશું છૂટે? કે પૈસા આપણા પાસે હોય અને છોડવાના હોય તો ના છૂટે. કીર્તિ, એને જાળવવા માટે લોકો પ્રાણ પણ આપી દે. અથવા તો સૌંદર્ય, એને જાળવવા માટે પણ લોકો ઘણું બધું કરે છે, એક્સરસાઇઝ કરે ઓર વોટ્સએવર, ઘણા બધા પ્રયત્નો હોય છે. સંબંધો જાળવવા માટે કેટલું બધું પ્રયત્ન હોય. ઘણી વાર તો એવું છે કે આગળ તમે લેવલ 3માં જશો તો તમને શીખવા મળશે નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન, ઇવન લેવલ 4માં પણ આવશે. તો એમાં 6 મુખ્ય ફાયદાકારક કારણો, જેને કહેવાય કે આધ્યાત્મિક રીતે પ્રોગ્રેસ કરવા માટે, અને 6 મુખ્ય નુકસાનકારક કારણો આધ્યાત્મિક પ્રગતિમાં કરવા માટે. તો એમાંનું એક કારણ છે સંગ. રાઈટ? સંગથી જે છે એ બંને રીતે પોઝિટિવ પણ છે અને નેગેટિવ પણ છે. અને છતાંય લોકોને ખબર હોય
કે આ વ્યક્તિના સંગમાં જઈએ અથવા આમની સાથે સમય કાઢીએ તો આપણે આધ્યાત્મિક રીતે પતન થશે અથવા તો આપણે પ્રગતિ નહીં કરી શકીએ. છતાંય લોકો જાય છે. કેમ? તો કે સંબંધ સાચવવા માટે. એટલે કશું છોડવું નથી હોતું. નથી સંબંધ છોડવા, નથી આરોગ્ય છોડવું, નથી કીર્તિ છોડવી, નથી ધન છોડવું, કશું પણ છોડવું ગમતું નથી. એટલે જ્યારે કોઈ વ્યક્તિ બધું છોડીને માત્ર આત્મ સાક્ષાત્કાર માટે એકાંતમાં જાય, પ્રકૃતિની વચ્ચે જાય, તો ચોક્કસ એ બહુ જ મહાન ગણાય છે. રાઈટ? સો અહીંયા જે ડાબી બાજુમાં પિક્ચર છે એમાં જે વ્યક્તિ દેખાય છે એ કેટેગરીમાં આવે છે. તો એને શું લીધું છે? એને કર્મ સંન્યાસ લીધો છે. ઓકે. જમણી બાજુમાં એક બીજી વ્યક્તિ છે કે જે તમને દેખાય છે તિલક કરેલું છે અને જે દિવ્ય પુસ્તકો જે છે એનું વિતરણ કરી રહી છે. એને પણ ઘર છોડ્યું છે, પણ ઘર છોડીને એ જંગલમાં કે પર્વતની ટોચ ઉપર નથી ગયા. તમે જોઈ શકો છો કે આ માર્કેટ પ્લેસ છે, આજુબાજુમાં દુકાનો છે, વ્હીકલ પડ્યા છે, અને જેને પુસ્તકો આપી રહ્યા છે એ વોટેવર સ્ટુડન્ટ્સ કે જે કોઈ પણ હોય, તો એ લોકો પણ પૂરેપૂરા સંસારમાં લિપ્ત છે. એમને આધ્યાત્મિક પુસ્તકો લેવા માટે અને વાંચવા માટે સમજાવી રહ્યા છે. તો આમ જોવા જાઓ તો એવું કહી શકાય કે 32 દાંતની વચ્ચે રહીને જીભ જે છે એ બરાબર કામ કરી રહી છે. આ બાજુનું આ બાજુ, આ બાજુનું આ બાજુ, જ્યાં જે ફેરવવાનું એ ફેરવીને બરાબર ચવાવીને નીચે મૂકે છે. રાઈટ? તો આ કામ એવું છે. આમાં એમને કશું છોડ્યું નથી, પણ કર્મ કરી રહ્યા છે. તો આને શું કહેવાય? કર્મયોગ. તો પ્રશ્ન એ છે કે આ બેમાંથી સારું શું છે અને શા માટે? બરાબર? તમારે ડિજિટલ હેન્ડ રેઝ કરીને જવાબ આપવાનો છે. લેટ મી સી. એસ્પેશિયલી જે લોકો પ્રથમ વખત જોઈન થઈ રહ્યા છે એમના માટેનો ખાસ પ્રશ્ન છે. જી વિજયાજી બોલો. ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સારી હું ક્વેશ્ચન ભૂલી ગઈ છું. હા, પ્રશ્ન એ છે કે પેલા જે દાઢીવાળા બાબા હતા, પર્વતની ટોચ પર બેઠેલા હતા, અને જે બીજા એક વ્યક્તિ હતા કે જે જાહેરમાં બધાને ભગવદ ગીતા, ભાગવતમ એ બધી દિવ્ય પુસ્તકોનું ડિસ્ટ્રીબ્યુટ કરે છે. તો કર્મ સંન્યાસ એટલે કર્મયોગમાંથી સારું શું છે અને શું કામ? એટલે સોસાયટીથી ડિસ્ટ્રેક્ટ ટોટલી ડિસ્કનેક્ટ છે અને સંન્યાસ એ મતલબ એ ડિફિકલ્ટ વે છે. એની જગ્યાએ કૃષ્ણ ભાવનું કર્મ કરવું એ સંન્યાસ, જેથી બીજાનું પણ આપણને હેલ્પ કરી શકે એમની સ્પિરિચ્યુઅલ જર્નીમાં. તો એ વધારે ઉત્તમ છે. બહુ સરસ, ધન્યવાદ. ચાલો, નલિન ચંદ્રજી, તમે હેન્ડ રેઝ કર્યો છે, બોલો. હરે કૃષ્ણ. 1, 2, 3. I think Aditiji, yes, you can speak. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારું માનવું એવું છે કે કર્મયોગ સારો, કર્મ સંન્યાસ કરતા કર્મયોગ સારો. કેમ કે ઘરમાં રહીને ભગવાનનું કામ કરવું અને બધી જવાબદારી લેતા લેતા કામ કરવું એ વધારે સારું. ભગવાનનું કામ કરવાનું અઘરું છે પણ એ વધારે સારું. ઓલું તો કેવું કે દુનિયા છોડીને એક બાજુ વહી જવાનું, પર્વતમાં કે જંગલમાં, તો અહીંયા તો કોઈ તમને એવી પરિસ્થિતિ આવશે નહીં કે ભગવાનનું નામ લેવામાં રોકી શકશે નહીં. પણ ઘરે રહીને તમારે એવી ઘણી બધી પરિસ્થિતિ આવે કે જેમાં તમને અડચણ આવી શકે ભગવાનનું નામ લેવામાં. તો મારા ધાયરામાં આ સારું છે. ઓકે, ધન્યવાદ. પણ આમ જોવા જાવ તો અઘરું નથી બધું છોડવું, તો કેટલું બધું અઘરું છે, હે ને? કૃષ્ણ. તો યસ, આમ જોવા જાવ તો એ વાત સાચી છે કે ઇટ ઇઝ ઓલ્સો અ ગુડ વે કે બધું છોડીને કરવું જંગલમાં જઈને. પણ
એનાથી પણ વધારે પ્રભાવશાળી રસ્તો શું છે? એનાથી પ્રભાવશાળી રસ્તો એ છે કે કર્મયોગ કરવું. કેમ? તો એકચ્યુઅલી કર્મયોગ એટલે કાર્ય કરતા કરતા કૃષ્ણ ભાવનામૃતની પ્રેક્ટિસ કરવી અને એ બીજાને આપવાનો પ્રયત્ન કરો. એકચ્યુઅલી સફળતા જે છે એના બે ભાગ છે. એક તો પોતે મુક્ત થવું અને બીજું બીજાને મુક્ત થવામાં મદદ કરવી. ચૈતન્ય મહાપ્રભુનું એક બહુ સરસ સ્ટેટમેન્ટ છે, ચૈતન્ય ચરિતામૃતમાં આવે છે. ભારત ભૂમિ તે હૈલા મનુષ્ય જન્મ યાર, જન્મ સાર્થક કરી કર પર ઉપકાર. ભારત ભૂમિમાં જેનો પણ જન્મ થયો હોય એ લોકો જે છે એ ખૂબ નસીબદાર છે. કેમ? તો કે અહીંયા આગળની ભૂમિમાં બહુ સરળતાથી તમે ભગવાનની ભક્તિ કરી શકો છો. અને એમાં બે કાર્ય કરવાના છે. જો ભારત ભૂમિમાં જન્મ મળ્યો હોય, ઇફ યુ આર એન ઇન્ડિયન બાય બર્થ, તો તમારા માટે બે ઓર્ડર છે. ચૈતન્ય મહાપ્રભુ જે સાક્ષાત શ્રી કૃષ્ણ છે એ ફરીથી આવ્યા હતા કળિયુગમાં, તેમને બે ઓર્ડર આપ્યા. પહેલો ઓર્ડર આપ્યો જન્મ સાર્થક કરી, એટલે કે પહેલા તો આપણે આપણું પોતાનું જીવન સાર્થક કરવાનું છે. આપણું જીવન સાર્થક કેવી રીતે થાય? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને સેકન્ડ પોઈન્ટ છે કરી પર ઉપકાર, એટલે બીજાને પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છૂટવાની વ્યવસ્થા કરી આપવી. ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ, રાઈટ? તો એટલા માટે જે વ્યક્તિ બધું છોડીને જંગલમાં જતો રહે છે એના કરતા જે વ્યક્તિ અહીંયા આગળ રહીને કૃષ્ણ ભાવનામૃત ફેલાવવાનો પ્રયત્ન કરે છે એ વધારે સારો છે. સ્વાભાવિક રીતે છે, કારણ કે એ પોતે તો મુક્ત થઈ રહ્યો છે, બીજાને પણ મુક્ત કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મયોગશ્ચ નિઃશ્રેયસ કરાવુભૌ તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. જો ભગવાને એવું નથી કીધું કે સંન્યાસ જે છે સારો નથી. ના, ભગવાન કહે છે કે બંને ઉત્તમ છે, પણ છતાંય આ બંનેમાં કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ છે શ્રેષ્ઠ છે. પ્રભુપાદ જો ધાર્યું હોત તો વૃંદાવનમાં એ 12 વર્ષથી સ્થિત હતા, શ્રી રાધા દામોદર મંદિરમાં. સરસ મજાનો મઠ બનાવીને કેટલાય ફોલોઅર્સની સાથે આરામથી જીવી શક્યા હોત. ઘડપણ હતું, 70 વર્ષ થઈ ગયા હતા, પણ ના. કાર્ગો શિપમાં અહીંથી અમેરિકા જાય છે, રસ્તામાં 2 એટેક આવે છે અને લગભગ માંડ બચે છે, છતાંય ત્યાં જાય છે. કેમ? કે ભાઈ નહીં, મને મારા ગુરુએ કીધું છે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, એનો પ્રચાર કરવાનો છે, કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવાનો છે, રાઈટ? તો બધું છોડીને જવા કરતા એમને પણ સિલેક્ટ કર્યું કે નહીં, મારે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવો છે. તો બધાને એવું થાય કે કર્મયોગ એટલે શું? આમ જોવા જાઓ તો ઘણા બધા યજ્ઞ કરીએ, ઘણા બધા દાન કરીએ, ઘણા બધા તપ કરીએ. આ બધું જે કરીએ તો એનાથી આપણને જેને કહેવાય કે આધ્યાત્મિક પ્રગતિ થાય કે ના થાય? શું ઘણું બધું દાન કરવું અને ઘણા બધા મનુષ્યોની સેવા કરવી એ ભગવાનની સેવા કરવા સમાન છે? શું દરિદ્ર નારાયણ અને લક્ષ્મી નારાયણ બંનેની સેવા સમાન છે? શું બંને એક જ લેવલ પર છે? એના માટે અહીંયા આગળ હવે પ્રશ્ન આવે છે કે શું માનવ સેવા અને માધવ સેવા સમાન છે કે નહીં? અદ્ભુત પ્રશ્ન છે અને ઘણા બધા ઓપિનિયન્સ જુદા જુદા હોઈ શકે છે. લેટ મી આસ્ક કે તમારો શું અભિપ્રાય છે એમાં? માનવ સેવા અને માધવ સેવા સમાન છે કે નહીં? ચાલો, કોણ આન્સર આપવા માંગશે? હરે કૃષ્ણ. ઓકે, તમે જાતે અનમ્યુટ કરીને જવાબ આપી શકો છો. ખાસ કરીને તમારો ઓપિનિયન. યસ, ચાલો. હરે કૃષ્ણ પ્રભુજી, હું બોલી શકું? બોલો. માનવ સેવા એટલે આપણે જે આપણા સમાજમાં રહેલા ને આપણે જે દાન આપીએ છીએ ને
જે સેવા કરીએ છીએ એ બધી સેવા થાય. અને માધવ સેવા એટલે ભગવાનની જે ભગવાનના માટે જે સેવા કરીએ છીએ એ કહેવાય. તો બંને સમાન સ્તર પર છે કે નહીં? ના, એ બંને સમાન ના કહેવાય, બંને જુદું કહેવાય. તો માનવ સેવા વધારે સારી કે નહીં? એ તો સામે દેખાય છે, એની સેવા કરવાની છે. પણ માનવ સેવા મારી દ્રષ્ટિએ માનવ સેવા મને નથી યોગ્ય લાગતી. હું ભગવાનની સેવા વધારે પહેલા પ્રિફર કરું. એટલે માનવ સેવા કરું, ના નથી, કરવાની જ છે, પણ ભગવાનની સેવાના ધ્યાનમાં રાખીને માનવ સેવા ધ્યાન કરવાની છે. ધન્યવાદ. યસ, થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વિજયાજી બોલો, અને છેલ્લે અમરીશ માનવ પટેલ સેવા પાસે પણ સાંભળીશું. યસ, બોલો બોલો. મારો સેવા તો અહીંયા મતલબ એક ખ્યાતિ મેળવવા માટે યા તો ઉચ્ચ લોકની પ્રાપ્તિ માટે કરીએ છીએ. કૃષ્ણની પ્રાપ્તિ માટે તો કૃષ્ણની સેવા કરીએ છીએ. હરિ બોલ. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ. અમરીશ પટેલ પ્રભુ. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માનવ સેવા કરવાથી આપણને ભૌતિક બંધનો પણ લાગતા હોય છે. કેમ કે જેમાં આગળ વિજય માતાજીએ કીધું એમ ઘણા ખ્યાતિ માટે કે રીતે પણ એનું ડોનેશન કેવું કરતા હોય છે. પણ જયારે માધવ સેવા છે ફક્ત કૃષ્ણ પ્રાપ્તિ માટે જ હોય છે. એટલા માટે માધવ સેવા શ્રેષ્ઠ છે. બહુ સરસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા પ્રભુજી, માધવ સેવા કરવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષ ઓટોમેટિક જ મળી જાય. તો આપણે ધર્મ શું છે, માનવ સેવા ધર્મ બી આવી જાય, બધું જ આવી જાય. માનવ સેવામાં કર્મ બંધન થાય ને. જન્મ મૃત્યુ ચાલુ રહે. હા, ચક્ર ચાલુ રહે. કેવી રીતે ચાલુ રહે છે? ચાલો આ એક બહુ સરસ ઘટના છે. ભાગવતમમાં આવે છે. મહારાજા નૃગ જે છે એ આખી પૃથ્વીના સમ્રાટ હતા. એ વખતે શાસન એક ચક્રી ચાલતું હતું આખી પૃથ્વી પર. એવું નહીં કે નાના નાના રજવાડા હોય, રાજાઓ હોય, પણ રાજાઓની ઉપર એક ચક્રવર્તી સમ્રાટ હતો કે જેથી બધા જ રાજાઓ રાજર્ષિઓ જેવું જીવન જીવે એ જોવાની એ ચક્રવર્તી સમ્રાટની ફરજ હતી. તો જેથી કરીને સામાન્ય જનતા જે છે આખા પૃથ્વીની, એ બધાને જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટવાનો મોકો મળે. જો રાજાઓ બરાબર રીતે શાસન કરતા હોય એને જોઈને, કારણ કે ધ વે લીડર ડઝ ફોલોવર ફોલોસ, તો એમનો જે પ્રજા જે છે, પ્રજા વર્ગ, એ ચોક્કસ એને જોઈને એ પ્રકારનું જીવન જીવે. એટલે રાજાઓ ઘણા હતા, પણ સમ્રાટ એક હતા. નૃગ રાજા આખી પૃથ્વીના સમ્રાટ હતા. ખૂબ જ અત્યંત જેને કહી શકાય કે વૈભવશાળી એમની પાસે સામ્રાજ્ય હતું. ખૂબ ધન, ખૂબ ભોગ વિલાસના સાધનો હતા. અને એમને એમ થયું કે મને આ જન્મમાં જેટલું મળે એટલું ભવિષ્યમાં પણ મળવું જોઈએ. તો એના માટે એ શું કરે છે આપણે જોઈએ. થોડુંક ફ્લેશબેક પર જઈશું. નૃગ રાજા શું કરે છે એ આપણે જોવાનું છે. અને એ પોઈન્ટને ત્યાં ને ત્યાં પડદો પાડી અને હવે આપણે પહોંચી જઈએ છીએ દ્વારિકા નગરીમાં. ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં આગળ દ્વારિકાધીશ તરીકે રાજ્ય કરી રહ્યા છે. અને એમના બાળકો, ભગવાનને 16,108 રાણીઓ હતી. દરેક રાણી થકી ભગવાનને 10 પુત્રો હતા. ભગવાનનો પોતાનો કુટુંબ કબીલો 1,60,000થી વધારે હતો. રાઈટ. એનીવે, તો બાળકો જે છે એ રમતા રમતા દ્વારિકા નગરીની બહાર જે જંગલ હોય છે ત્યાં આગળ પહોંચી જાય છે. અને પછી ધૂમ ધકતો બપોર થાય છે. તો એમને તરસ લાગે છે. તો તરસ લાગે છે તો એ વખતે તો કંઈ મોટર બેગ લઈને જવાનું નહીં. એટલે આજુબાજુમાં જુએ છે કુવા હોય, વાવ હોય, તળાવ હોય, નદી હોય, એવી જગ્યાએથી પાણી પીવાનું હોય. દૂરથી એમને એક કૂવો દેખાય છે. કિલ્લોલ કરતા કરતા બાળકો કૂવાની પાસે આવે છે અને અંદર જુએ છે તો પાણીને બદલે ત્યાં વિશાળ ગાય, જર્જરિત હાલતમાં એક ગરોળી હોય છે અને કણસતી હોય છે ગરોળી. હવે બાળકો તો ભગવાનના છે
એટલે એમને સ્વાભાવિક દયા આવે છે. જેવી રીતે અર્જુનને દયા આવે છે ને કે આટલા બધાનો વધ નથી કરવો, કરુણા આવે છે ને, એવી રીતે કારણ કે એ ભગવાનનો ભક્ત છે. ભક્ત હંમેશા દયાળુ હોય છે. તો આવી રીતે ભગવાનના બાળકો પણ ભગવાનના ભક્ત છે અને એમને દયા આવે છે અને એ ગમે તેમ કરીને એ ગરુડને બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે. તો આજુબાજુના ઝાડમાંથી મોટી વેલ લાવીને મોટા દોરડા બનાવીને અંદર નાખે છે. બહુ પ્રયત્ન કરે છે પણ ગરોળી આવતી નથી. બાળકો જે છે એ દોડીને પાછા દ્વારિકા પહોંચી જાય છે અને કૃષ્ણજીનો હાથ પકડીને ખેંચીને લઈ આવે છે. તમે ચલો કે કૂવામાં એક મોટી ગરોળી પડી છે, તમારા સિવાય કોઈ નહીં કાઢી શકે. એ બિચારી બહુ કણસે છે અને આવા જીવને, પરેશાન જીવને ચોક્કસ એની તકલીફમાંથી બહાર કાઢવો જોઈએ. જો આ પણ એક બીજું મહત્વની વાત છે. એક તો ભક્તોની દ્રષ્ટિ પડવાથી દ્રષ્ટિ માત્રથી દયા મળે છે અને બીજું આપણી લાયકાત હોય કે ના હોય, ભક્તોની જો દયા થાય તો ભક્તો ભગવાનને ખેંચી લાવે છે. ક્યારેક આપણું કનેક્શન કંઈ આપણા જે મિત્ર હોય એનું કનેક્શન સારું હોય તો બીજી કોઈ મોટી વ્યક્તિને આપણા માટે કામ કરવા માટે કહી શકે ને, એવી રીતે એઝ સિમ્પલ એઝ ધેટ. તો કૃષ્ણજીને લઈ આવે છે. કૃષ્ણજી અંદર હાથ નાખે છે. જેમ જેમ હાથ નાખે છે એમનો હાથ લાંબો ને લાંબો થતો જાય છે અને જેવો ગરોળીને ટચ થાય છે, બૂમ, ગરોળીમાંથી એક દિવ્ય શરીરવાળા વ્યક્તિ પ્રગટ થાય છે અને બહાર આવે છે કૂવાની અને ભગવાન શ્રી કૃષ્ણને સાક્ષાત, જેને કહેવાય કે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે અને અદ્ભુત પ્રાર્થનાઓ કરે છે. તો બધા અચંબિત થઈ જાય છે દ્વારિકાજનો કે આ શું કરે છે, આ કોણ છે? હમણાં ગરોળી હતી અને એમાંથી આ દિવ્ય પુરુષ કેવી રીતે બની ગયો? અને કૃષ્ણજી પૂછે છે કે ભાઈ તું કોણ છે અને આ ગરોળી બનીને કેમ આ કૂવામાં રહેતો હતો? તો એ વ્યક્તિ કહે છે કે પ્રભુ, તમે તો અંતર્યામી છો, તમને તો બધી ખબર છે, પણ છતાંય બીજા લોકોના લાભાર્થે તમે પ્રશ્ન પૂછ્યો છે એટલે જવાબ આપવાની મારી ફરજ છે. પ્રભુ, હું મહારાજા નૃગ છું. જેવું એમના મોંમાંથી નામ પડ્યું નૃગ, બધા જ દ્વારકાવાસીઓ એક અવાજે બોલી ગયા, નૃગ, નૃગ. નૃગ તો કે કોણ હતા? કે મોટા સમ્રાટ, ચક્રવર્તી સમ્રાટ, આ પૃથ્વીના જેને કહેવાય કે સૌથી મોટા દાનવીર, ના ભૂતો ના ભવિષ્યથી એટલું બધું એ દાન કરતા હતા. એ ગરોળી બનીને પડ્યા હતા. કે પછી કહે છે કે હું તમને મારી ઘટના કહું છું. મારા પૂર્વ જન્મમાં હું સમ્રાટ હતો. મને આગળના જન્મોમાં આવા જ ભોગ વિલાસ અને અત્યંત વૈભવતા મળી રહે એટલા માટે હું રોજે આખું દાન કરતો હતો, ખોબે ખોબે દાન કરતો હતો. જનરલી દાન કરવા વાળાની માનસિકતા શું હોય? જેમ વિજયાજીએ કીધું, કાં તો નામ કમાવાની હોય અથવા તો રિટર્નમાં અનેક ગણું મેળવવાની ઈચ્છા હોય, રાઈટ? તો એ કહે છે કે હું એટલું બધું દાન કરતો અને એ વખતે છે ને કરન્સી જે હોય ને એ કરન્સી પૈસા નહોતા આપણા જે આ કાગળના પૈસા કે રૂપિયાના સિક્કા હોય એવું નહીં. કરન્સી ગાયો હતી. એટલે ગાયો એ દાનમાં આપતા હતા. રોજ જે અગણિત ગાયો દાનમાં આપે. એટલે કે હું એટલી ગાયો મેં દાનમાં આપી છે કે જેટલી વરસાદના અંદર પાણીની બૂંદ હોય અથવા તો ધરતીમાં રેતીના રજકણ હોય એટલી ગાયો મેં દાનમાં આપી હતી. અને ગાયો દાનમાં આપવું એટલે કે ગાયોની જે પગની ખરી હોય એ સોનાથી જડાવી દઉં, એના શિંગડા હોય એ ચાંદીથી જડાવી દઉં અને મોતીઓની માળા ફેરાવી, રેશમી વસ્ત્ર એમને ઓઢાડી અને અદ્ભુત જેને કહેવાય કે દ્રવ્ય સામગ્રી સાથે હું ગાયોનું દાન કરતો હતો. અને મારી ખૂબ ખ્યાતિ હતી આખા વિશ્વમાં. હું દાનવીર તરીકે પ્રખ્યાત હતો. અને એક દિવસ એવું થયું કે એક બ્રાહ્મણને હું ગાયો દાનમાં આપી અને એ બ્રાહ્મણ ગાયો લઈને ગયો અને એમાંની એક ગાય છે રાત્રે ફરતી ફરતી એ બ્રાહ્મણના ગૌશાળામાંથી રાજાની ગૌશાળામાં પાછી આવી ગઈ. રાજાનો તો નિત્ય નિયમ. બીજે દિવસે સવારે એને ફરીથી દાન આપવા માટે બીજા વ્યક્તિને બોલાવ્યો અને એને અનેક ગાયો દાનમાં આપી. અને એ જે દાનમાં આપી એમાં પેલી જે પાછી આવેલી ગાય હતી એ પણ ફરીથી દાનમાં આપી દીધી. હવે જે પહેલો વ્યક્તિ જે છે એને ગણી સવારે ગાયો તો એક ગાય ઓછી થઈ. તો એ શોધવા નીકળ્યો કે મારી ગાય ક્યાં ગઈ. પૂછતા ખબર પડી
કે ગાય તો રાજાની ગૌશાળા તરફ જ ગઈ છે, અને એ ત્યાં આગળ ગાયને જોઈ રાજા પાસે આવ્યો, એટલે ગૌશાળા તરફ ગઈ છે ત્યાં આગળ ગયો અને એને જોયું કે ત્યાં આગળ પણ ગાય તો છે નહીં. પછી એને પૃચ્છા કરી તો ખબર પડી કે ગાય તો બીજી વ્યક્તિને દાનમાં આપી દીધી છે. એ રાજા પાસે ગયો, એને કીધું કે મને પેલી ગાય જે તમે કાલે આપી હતી એ પાછી આપી દો. રાજાએ તપાસ કરાવી કે હા, એ તો આજે બીજી વ્યક્તિને આપી દીધી છે. રાજા બહુ જ ઇન્ટેલિજન્ટ હતા, એટલે કે એને ખબર પડી ગઈ કે હવે ફસાયા. એટલે એને આ વ્યક્તિને કીધું હું તને આ ગાયના બદલામાં બીજી અનેક ગાયો આપું, તું સ્વીકારી લે ને. તો પેલો વ્યક્તિ હસવા મળ્યો, તમે મને શું લોભી ધાર્યો છે? હા, જેટલું જરૂર હોય એટલું જ લેવાનું, એ સંતોષ જે છે એ મેં કેળવ્યો છે. બિલકુલ એક્સ્ટ્રા ગાય ના લઈ શકું, મારે તો એ જ ગાય પાછી જોઈએ છે. રાજાએ બીજી વ્યક્તિને બોલાવ્યો જેને દાન આપ્યું હતું, એને કીધું કે પેલી ગાય પાછી આપી દે ને, એના બદલામાં હું તને અનેક ગાયો આપું. એને પણ ના પાડી દીધી. કેવું તમે મૂર્ખા જેવી વાતો કરો છો? એકવાર આપેલી વસ્તુ ફરીથી પાછી લેવાય? અને ત્યાં આગળ પહેલો વ્યક્તિ આવી ગયો અને બંને જણા ઝઘડો કરવા મળ્યા, અને ઉગ્ર બોલાચાલી પછી બંને જણા અસંતુષ્ટ થઈને રાજાને ખરાબ વચનો કહે છે, એઝ ઇફ લાઈક શ્રાપ આપે છે, અને રાજા ખૂબ દુઃખી થાય છે. રાજાની તબિયત થોડા દિવસોમાં બગડે છે અને એ મૃત્યુ પામે છે. મૃત્યુ પામીને જ્યારે યમરાજ પાસે જાય છે તો યમરાજ એમનું સ્વાગત કરે છે કે તમે તો પૃથ્વીના સૌથી મોટા દાનવીર છો, તમારું સ્વાગત છે. યમરાજ, એમની બાજુમાં ચિત્રગુપ્ત અને બધા મહાનુભાવો બેઠા હતા. તો કે ચિત્રગુપ્ત મહારાજનું શું આગળનું પ્રયાણ છે? ચિત્રગુપ્ત કે બધું જ એમને બરાબર કર્યું છે, પણ રાજા કે ઉભા રહો, મને ખબર છે મેં કંઈક ખરાબ કર્યું છે. હા, તો કે તમારે પાસે બે ચોઈસ છે, કાં તો તમે તમારા પુણ્ય કર્મોને પહેલા ભોગવી લો, સ્વર્ગમાં તમને ઘણા વર્ષો સુધી રહેવા દઈએ, અથવા તમે પાપ ભોગવવા માટે તમારે પૃથ્વી ઉપર ઘણા લાંબા સમય સુધી ગરોળી બનીને રહેવું પડશે. રાજા બહુ જ હોશિયાર હતા. રાઈટ, હોશિયાર છોકરો હોય હંમેશા લેસન પહેલા પૂરું કરી લે, અને કડવું લાગે પહેલા યત શ્રેય. રાઈટ, રાજા કે હું પહેલા મારા ખોટા કર્મોનું ફળ ભોગવીશ, અને એટલે કે હું ગરોળી બન્યો અને તમે આજે મને મુક્ત કર્યો, એવું કૃષ્ણજીને કહે છે. તો કૃષ્ણજી કહે કે તો પછી તું કેવી રીતે મુક્ત થયો? હા, તો કે હા ભગવાન, એક આવી જ દાન કરતા કરતા એક બીજો બ્રાહ્મણ મારી પાસે આવ્યો હતો, અને એને કીધું કે મારે ગાયો નથી જોઈતી, પણ મને મારી પાસે સરસ શ્રી રાધા કૃષ્ણના વિગ્રહ છે, તો મને એક મંદિર બનાવી આપો, અને મારે ભગવદ્ ગીતા ભાગવતમની પ્રતિઓ વહેંચવી છે, તો મને અનેક એની પ્રતિઓ બનાવી આપો. રાજા કહે કે મેં એનું બધું જ કામ કરી આપ્યું, અને ખુશ થઈને એને મને આશીર્વાદ આપ્યા કે તમને ચોક્કસ શ્રી કૃષ્ણનું દર્શન થશે. જો ભક્તો જ્યારે પ્રોમિસ કરે છે ને, ત્યારે ભગવાન એને ચોક્કસ પાળે છે. કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત્યા પ્રણશ્યતિ. રાઈટ, અર્જુનને કહે છે કે તું એનાઉન્સ કરી દે કે મારા ભક્ત કદી નાશ પામશે નહીં. ભગવાન કહે છે હું પોતે નહીં કહું, પણ જો ભક્ત કહે તો કરવું જ પડે. રાઈટ, અને કે આ રીતે મારી મુક્તિ થાય છે. તો અહીંયા આગળ તમે જુઓ, ધ્રુવ રાજાએ કેટલું બધું દાન કર્યું, કેટલી બધી માનવ સેવા કરી, છતાંય જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં ફસાયા ને ફરીથી લાંબા સમય સુધી ગરોળી બનીને રહેવું પડ્યું ને. રાઈટ, એટલે માનવ સેવા જે છે, જો એના સેન્ટરમાં માધવ ના હોય તો માનવ સેવા પણ બાંધનારી છે. એ સોનાની સાંકળ છે, એ સાંકળે પણ બંધાયેલા જ છીએ, અને એ ભોગવવા માટે પણ ફરીથી મનુષ્ય જન્મ લેવો પડે છે, માના પેટમાં 9 મહિના રહેવું પડે છે. રાઈટ, મૃત્યુ પણ ચાકવું પડે છે. એટલે આ બધું જ જે છે એ બાઇન્ડિંગ છે. તો તમે એમ થાય કે શું ઇસ્કોન એવું કે છે કે માનવ સેવા નહીં કરવી? ના, જો ઇસ્કોન પણ વર્લ્ડનું મોટામાં મોટું ફૂડ ડિસ્ટ્રીબ્યુટ કરે છે. ઇસ્કોનની જે ફૂડ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ છે, રોજના લગભગ 1.5 લાખ લોકોને, બાળકોને અને બધાને થઈને એ જેને કહેવાય કે ભોજન કરાવે છે. પણ એમાં સેન્ટરમાં શું છે, જે કંઈ પણ બને છે એને પહેલા ભગવાનને ઓફર કરવામાં આવે છે, અને પછી એને પ્રસાદ તરીકે ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. એટલે નહીં કે ખાલી પેટની ભૂખનો ખાડો પુરાય, પણ સ્પિરિચ્યુઅલ નોરિશમેન્ટ પણ થાય. ધીરે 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 વ્યક્તિને અહેસાસ થાય કે મનુષ્ય જન્મ બહુ કિંમતી છે, એને વ્યય કરી નાખવા જેવું નથી. એટલે એ ચોક્કસ એને આધ્યાત્મિક પ્રગતિ કરવાની ઈચ્છા થાય.
એટલે જે કંઈ પણ કરો કીપ કૃષ્ણ ઇન સેન્ટર. અધરવાઇઝ મોટા મોટા દાન કરશું તો પણ ફસાવવું પડશે. તો કર્મયોગ સમજીને આપણે બધું કરવા જઈએ તો પણ એમાં ફસાવા જેવું છે. બહુ સરસ શ્લોક છે, ભક્તિ રસામૃત સિંધુ, અને ડિવોશનલ સર્વિસનું સ્પિરિચ્યુઅલ સાયન્સ કહે છે. એમાં 1.2.258 પ્રાપંચિકા તયા બુદ્ધ્યા હરિસંબંધી વસ્તુના મુમુક્ષુ ભી પરિત્યાગો વૈરાગ્ય ફાલ્ગુ કથ્યતે. જ્યારે મુક્તિ મેળવવા માટે આતુર વ્યક્તિઓ પરમ પુરુષ ભગવાનને લગતી વસ્તુઓનો ત્યાગ કરે છે, તેમને ભૌતિક માની લે છે, ત્યારે તેમનો ત્યાગ અપૂર્ણ કહેવાય છે. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ એક સરસ દાખલો આપે કે કોઈના ખિસ્સામાંથી 2000ની નોટ પડી ગઈ છે, રોડ ઉપર છે. પહેલી વ્યક્તિ આવે છે, એ જોવે છે કે 2000ની નોટ છે, પણ એ કશું કરતી નથી, કે આ તો મારા ખિસ્સામાંથી તો પડી જ નથી, ચેક કરી લીધું, અને ત્યાંથી આગળ જતો રહે છે. બીજી વ્યક્તિ આવે છે, એ જોવે છે, ઓહ 2000ની નોટ છે, આગળ જોવે છે, પાછળ જોવે છે, કોઈ છે નહીં, અને કોઈ જોતું પણ નથી, ઉઠાવીને ખિસ્સામાં મૂકીને આગળ ચાલવા મળે છે. તો આ બેમાંથી સાચું કોને કર્યું કહેવાય? અથવા તમારા મનમાં કોઈ ત્રીજો રસ્તો હોય તો તમે એ પણ કહી શકો છો. ચાલો, લેટ મી નો કે કયો સાચો રસ્તો છે. હેન્ડ રેઝ કરજો. યસ, 1 2. ચાલો 2000ની નોટનો સવાલ છે. હા, 2000ની નોટ લઈ લેવાની છે કે છોડી દેવાની છે? એઝ સિમ્પલ એઝ ધેટ. હા, ત્રીજો હાથ પણ ઉભો થયો છે. ચાલો. અને આ તો ગેસવર્ક છે, સાચું ખોટું કઈ છે નહીં. મેડલ નથી આપવાનો કે ખોટું પડે અને લટકાવી નથી દેવાના. અને તમે શું કરો એ પ્રશ્ન છે, તો તમે શું કરો એ પણ તમે ન કહી શકો. ચાલો, લેટ મી આસ્ક. જેમને હેન્ડ રેઝ નથી કર્યો એમને જ પૂછવામાં આવશે. હે, ચાલો સુરેશભાઈનું માઇક પણ બંધ છે ને વિડીયો પણ બંધ છે, એટલે હરે કૃષ્ણ. સુરેશભાઈ, તમે શું કરશો 2000ની નોટ પડી હોય તો રસ્તા ઉપર? પ્રભુજી, ના ઉઠે. શું કહો છો? 2000ની નોટ પાસે જેની હોય એના પાસે જાય સારું. અચ્છા, ઓકે, ફાઇન, થેન્ક યુ. જય પટેલજી, હરે કૃષ્ણ. જય પટેલજી, 1 2 3 4 5. બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, નો આન્સર. ફાઇન, ચાલો. 1 by 1. મહેશજી કુવેતથી, યસ, તમારો શું આન્સર છે? હરે કૃષ્ણ. હા, પેલું તો લઈને ભાગતો તો નહીં થઈએ. પેલા ટ્રાય એવું કરશું કે લઈને કોઈ એના રાઈટ પર્સનને ફાઇન્ડ કરવાની ટ્રાય કરી, અથવા ના મળ્યું તો એ કોઈ સારી જગ્યાએ રામ ભરોસે આપી અને સારા કાર્યમાં આપીને એને પ્રોપર જગ્યાએ લક્ષ્મીજીને મૂકી દઈશું, બસ. ઓકે, થેન્ક યુ. બોલો હીર પટેલજી, તમારી પાસે કંઈક નવો જ આઈડિયા લાગે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પહેલા તો એ જે નોટ પડી છે એને ટ્રાય કરવાનો, શોધવાનો, અને કે કોની છે, અને ના મળે એ વ્યક્તિ તો લઈ અને આપણે કૃષ્ણ ભગવાનના મંદિરમાં જઈને આપી દેવાનું. ઓકે, હરી બોલ. યસ, લલિત કુમાર પ્રભુ, તમારે કંઈ એડ કરવું છે? પેલી વ્યક્તિએ કર્મ જ ના કર્યું, હા, બીજી વ્યક્તિએ વિકર્મ કર્યું, શાસ્ત્રો વિરુદ્ધ ચોરી કરી. અને આપણે એવું કરવું જોઈએ કે જેનો પૈસા હોય 2000ની નોટ એને શોધવાની કોશિશ કરવી જોઈએ, એની જગ્યાએ પહોંચાડવાની કોશિશ કરવી જોઈએ, મળી જાય તો. સરસ, વેરી ગુડ. તો અહીંયા આગળ એ જ કીધું છે કે આપણી પાસે જે કંઈ પણ ધન આવે, જે કંઈ પણ સંપત્તિ આવે, જે કંઈ પણ વસ્તુઓ આવે, એને આપણે ખાલી એમ છોડી દઈએ કે ના આ તો મારી જોડે એટેચમેન્ટ કરશે અને હું આના કારણે ફસાઈ જઈશ, તો એવો જે ત્યાગ છે એ ત્યાગને ભૌતિક ત્યાગ કીધો છે, એને અપૂર્ણ કીધો છે. ફાલ્ગુ કથ્યતે. ફાલ્ગુ નામની એક નદી છે. એ નદી કેવી છે? એ ખાલી
ચોપડીઓમાં છે, એકચ્યુઅલી એ નદીમાં પાણી જ નથી. એટલે એને ફાલ્ગુ નદી કહેવાય. એટલે એવું નદી કે જે માત્ર પેપર પર અસ્તિત્વ ધરાવે છે, એમાં ક્યાંય પાણી નથી. એવી રીતે એવો વૈરાગ્ય ફાલ્ગુ વૈરાગ્ય કહેવાય કે મારે વસ્તુઓને છોડી દેવાની, એટલા માટે છોડી દેવાની કે એમાં ફસાઈ શકાય છે, અથવા તો એનું મારે કંઈ કામ નથી, મારે હું એનો ઉપયોગ જ નહીં કરું તો એનાથી બચી જઈશ. તો આવું વૈરાગ્ય ફાલ્ગુ વૈરાગ્ય કહેવાય છે. પણ એ વસ્તુને આપણે જેની હોય એને પાછું પહોંચાડીએ તો એ જે છે એ સાચું એનો ઉપયોગ કહેવાય. આપણે પોતાના માટે ઉપયોગ ના કરીએ, પણ જેની હોય એની. હવે સંસારમાં ભૌતિક વસ્તુઓ બધી જ જે છે એ ભગવાને ઉત્પન્ન કરેલી છે, અને એને જ્યારે આપણે ભગવાનની આરાધનામાં ઉપયોગ કરીએ તો એ સાચો વૈરાગ્ય કહેવાય છે. દાખલા તરીકે અર્જુન જે છે એને બધું જ છોડીને જતો રહે તો એ યોગ્ય નથી. તો એ જે વસ્તુઓ છે એ એવું માને છે કે આમાં હું ફસાઈ જઈશ એટલે છોડી દઉં, આમાં મને પાપ લાગશે, આમાં મારું પતન થશે. પણ એના બદલે એના હાથમાં યુદ્ધ આવ્યું છે, યુદ્ધ કરે અને જીતીને જે કંઈ પણ છે એ બધું ભગવાનના સેવામાં ઉપયોગ કરે તો એને પૂર્ણ વૈરાગ્ય કહેવાય. તો એવી રીતે બધું જ છોડવાની જરૂર નથી. જે કંઈ પણ છે એ આપણે જેની છે એના માટે ઉપયોગ કરવાનો છે. ભગવાન કહે છે કે જે વ્યક્તિ કર્મફળનો ના તિરસ્કાર કરે, એટલે કે ધન આવતું હોય કે બીજી કંઈ પણ આપણી પાસે ઇન્ફ્લુઅન્સ કે કીર્તિ કરવાની કોઈ પણ શક્તિ આવતી હોય તો એનો તિરસ્કાર ના કરે કર્મના ફળનો, અથવા તો એની ઈચ્છા પણ ના રાખે, ના મારે બહુ ધન જોઈએ છે, બહુ. દાખલા તરીકે ક્લાસમાં ટોપર હોય, એટલું બધું મહેનત કરે, કેમ? તો કે મારે ટોપ થઈને ખૂબ પૈસા કમાવા છે. નહીં, એવી રીતે પણ નહીં. એવા પણ છતાંય જે છે એ કામ કરવામાં કામ નથી છોડતો, કર્મફળની અપેક્ષા પણ ન કરે, કર્મફળ આવે તો એનો તિરસ્કાર પણ ન કરે, અને કામ કરતો રહે. તો એવા વ્યક્તિને ભગવાન કહે છે સંન્યાસી જાણો. કારણ કે કામ છોડીને જે ગયેલો સંન્યાસી નથી, કામ કરતા કરતા એના ફળથી અનાસક્ત થયેલો સંન્યાસી છે. અને ભગવાન કહે છે કે આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી પર થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. સુખમ બંધાત પ્રમુચ્યતે નિર્દ્વંદો. સુખ દુઃખ, લાભ ગેરલાભ, ઠંડી ગરમી, એ બધાથી એ બહાર નીકળી શકે છે. આ દ્વંદ છે, આ ભૌતિક જગતમાં બધું જ દ્વંદ છે. આપણને એમ થાય કે આ સાંભળવાથી આપણને શું ફાયદો થશે? મને તો ઘણું બધું દ્વંદ છે. પણ જેમ જેમ આ સાંભળતા જઈએ છે ને ભગવાનના શબ્દો, એમ એમ આપણા આત્માના ખૂણામાં જે અંધકાર હોય છે એમાં પ્રકાશ ફેલાતો જાય છે. અને એ પ્રકાશ જે છે ચોક્કસ આપણું આધ્યાત્મિક ઉત્થાન કરે છે. વી મસ્ટ બી વેરી શ્યોર. પ્રભુપાદ અમેરિકામાં ગયા હતા. શરૂઆતમાં જ્યારે નવું ઇસ્કોનની શરૂઆત થઈ તો રોજે એ લેક્ચર આપતા હતા. તો સાંજના આવી રીતે ભગવદ્ ગીતા ભાગવતમના ક્લાસીસ હોય, અને ઘણા બધા જે હિપ્પીસ છોકરાઓ હોય બધા સાંભળવા આવતા હતા. પણ એક દિવસ તો બહુ કોઈ આવ્યું નહીં, માત્ર 2-1 જણા એમના બીજા એક શિષ્યો હતા, બાકી કોઈ હતું નહીં. તો કે બહાર જઈને જુઓ ને બધા કેમ નથી આવ્યા. તો એ બહાર ગયા, જોયું તો ઘણા બધા લોકો છે વ્યસન કરીને ધૂર્ત થઈને જેવી રીતે નથી રોડ ઉપર પડેલા હોય સાઈડમાં ફૂટપાથ પર, તો એકદમ જેને કહેવાય કે બેભાન અવસ્થામાં હતા. પ્રભુપાદે ઓર્ડર કર્યું કે એમને અંદર લઈ આવો, અને અંદર લાવી અને રૂમમાં જાણે પેલા ગાદલાના થપ્પા કરે ને એમ થપ્પા કરી દીધા. અને પ્રભુપાદ લગભગ 1.5 થી 2 કલાક સુધી ત્યાં આગળ એમને આજે ભગવદ વાણી છે એના વિશે ચર્ચા કરી. પછી એમના પેલા 2 શિષ્યોએ લેક્ચર પૂરું થયા પછી કીધું કે પ્રભુપાદ આનો શું મતલબ? આ તો બધા ભાનમાં નથી, એમને કંઈ ફાયદો થવાનો છે? પ્રભુપાદ કહે છે કે નો, their soul is hearing, their soul is listening, these words definitely works. ભલે અત્યારે મને કર્મફળમાં બહુ જ લાલાયિત હોવું, મને ખૂબ અભિપ્સા હોય કે ધન કમાઈ લઉં, કીર્તિ કમાવી લઉં, અથવા તો બહુ જ પ્રભાવશાળી હોદ્દા પર પહોંચું, પણ જેમ જેમ આપણે આ સાંભળતા જઈએ છીએ, ઇટ વર્ક્સ લાઈક અ મેજિક. મેજિક ફોર્મ્યુલા છે આ. ઇટ ટ્રાન્સફોર્મ્સ. આના જેવો જ એક બીજો દાખલો છે. હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી મહારાજ વચ્ચે એમની તબિયત ખરાબ હતી તો આઈસીયુમાં દાખલ હતા. તો નર્સ જે છે એમને જે ટ્રીટ કરતી હતી એને નર્સને લાગ્યું કે નહીં આ કોઈ મહાન વ્યક્તિ છે, ભક્ત છે. જનરલી ઘણી વાર નહીં કે હૃદયમાં આપણને રિયલાઇઝ થઈ જાય સામેની વ્યક્તિને જોઈએ તો કે નહીં આ વ્યક્તિ જે છે એ રિયલ છે એમ, અને એ આધ્યાત્મિક રીતે બહુ આગળ છે એવું દેખી આવે. તો નર્સને લાગ્યું કે આ વ્યક્તિની પાસે
આધ્યાત્મિક આશીર્વાદ છે. તો એમને કીધું કે મહારાજ મારે એક હેલ્પ જોઈએ છે. કે શું હેલ્પ જોઈએ છે? બોલો ને. કે તમારી બાજુમાં જે બેડ છે ને એની ઉપર એક નાનો છોકરો છે અને લગભગ 2 વર્ષથી છે. શું થયું છે એને? કે કોમામાં છે, કે કાંઈ બોલતો નથી, કે એના મા બાપે પણ હોપ લગભગ મૂકી દીધી છે. તો કે શું થઈ શકે? તો જયપ્રકાશ સ્વામી મહારાજ એને કે રોજે બાજુમાં ભગવદ્ ગીતાના તું શ્લોક બોલ, અને તરત ભગવદ્ ગીતા આપી દીધી. હવે નર્સ બી એની પાસે એકચ્યુઅલી શ્રદ્ધાનું ભાથું હતું, તો એને બાજુમાં આ શ્લોક બોલવાના ચાલુ કરી દીધા. રોજે એક અધ્યાય સંભળાવે. તો અધ્યાયના શ્લોક અનુવાદ ચાલે. અને થોડા ટાઈમ પછી ખરેખર પેલા છોકરાનો હાથ સરવર્યો, આંખો ખુલી, અને ધીરે ધીરે મોઢું પણ એ ખોલવાનો પ્રયત્ન કર્યો, અને પછી ધીરે ધીરે એની તબિયત સુધરી. ત્યારે એને પૂછ્યું કે તું કોમામાં હતો તો શું અનુભવ થતો હતો? કીધું કે બીજું તો કાંઈ યાદ નહોતું, પણ કે તમે કંઈક પેલા સંસ્કૃતમાં શ્લોક બોલતા હતા ને એ મને યાદ આવે છે. કેન યુ ઇમેજિન? રાઈટ. એટલે આપણને લાગે કે અહીંયા આગળ આ કર્મ સંન્યાસની ભગવાન વાતો કરે છે કે કર્મ ફળનો તિરસ્કાર નહીં કરવો અને એની બહુ ઈચ્છા નહીં કરવી, ને આ બધું સાંભળીને શું થવાનું છે? ઇટ ડઝ વર્ક, બીકોઝ ધીસ વર્ડ્સ આર નોટ મટીરિયલ વર્ડ્સ. આપણા ભૌતિક જગતના કક્કો બારકડી નથી આ. ધીસ વર્ડ્સ આર ટ્રાન્સેન્ડેન્ટલ, દિવ્ય છે. એટલે ઇટ ડઝ વર્ક. આપણને લાગે કે નહીં મારી તો ઈચ્છા નથી જવાની, સાંભળતા રહો. ઇટ ઇમિડિયેટલી ટ્રાન્સફોર્મ્સ. ધીરે ધીરે આપણું ટ્રાન્સફોર્મેશન થાય છે. અને એટલા માટે જ આપણે આને અર્જુનને ભગવાન કહે છે, જાણે આપણને કહેતા હોય એ રીતે સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો ભગવાન કહે છે કર્મફળનો ત્યાગ જે છે એ તમે કરી શકો છો સારા કાર્ય માટે, ભગવાન માટે, પણ કર્મનો ત્યાગ કરવો જોઈએ નહીં. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તુમ યોગતઃ યોગયુક્તો મુનિર્બ્રહ્મ ન ચિરેણાધિગચ્છતિ. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ કર્મોનો પરિત્યાગ કરવાથી મનુષ્ય સુખી થઈ શકતો નથી. ભગવાન કહે છે કે એમાં તો દુઃખ જ છે. એને દુઃખમ આપતું યોગત, બધું છોડીને જાય એને તકલીફ તો પડે જ છે, પરંતુ યોગયુક્તો એટલે કે ભક્તિમય સેવામાં પરવાયેલો જે મનુષ્ય છે, મુનિર બ્રહ્મ, વિચારશીલ મનુષ્ય, ન ચિરેણાદિ ગચ્છતિ, એટલે કે ચીર એટલે કે લાંબો સમય, પણ ન ચિરાણે એટલે કે બહુ જ ઓછા સમયમાં તુરંત જ ભગવાનને પ્રાપ્ત કરે છે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે આપણા ડે ટુ ડે લાઈફમાં ચોક્કસ આને વણી શકીએ છીએ. એવરી ડે વી શુડ સ્પેર સમ ટાઈમ ફોર હિયરિંગ. આપણી સ્પિરિચ્યુઅલ મેચ્યોરિટીનો આંક જે છે સેના ઉપરથી નક્કી થાય? હાઉ મચ વી હેવ હિયર્ડ. શ્રવણ કેટલું કર્યું છે. ગઈકાલે પણ આપણે જોયું હતું જે નવતા ભક્તિની 9 પ્રક્રિયાઓ છે, પ્રોસેસીસ, એમાંથી સૌથી ઇમ્પોર્ટન્ટ વોઝ ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ ઇઝ શ્રવણ. કાનથી કૃષ્ણ પોતાના હૃદયમાં પ્રવેશે છે, આપણા હૃદયમાં. સો આપણે ભગવાનને તુરંત જ સમજી શકીએ છીએ અને પામી શકીએ છીએ ભક્તિમય સેવા કરવાથી. બધું છોડીને જતા રહેવાથી આ થશે નહીં. જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે, જે પોતાના મન ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, સૌને પ્રિય હોય છે, બધા જીવોને પ્રિય હોય, એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે જ્યારે કૃષ્ણને સેન્ટરમાં રાખીને પછી ભલે ને ગમે તેટલું કામ કરીએ, પણ એનાથી આપણે ક્યારેય બંધાતા નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ છે, સવારથી લઈને સાંજ સુધી એકદમ બિઝી, સો ટાઈટ શેડ્યુલ, રાઈટ, પણ ધેર ઇઝ નો એટેચમેન્ટ. બિલકુલ એટેચમેન્ટ નથી. અફેક્શન હોઈ શકે પણ એટેચમેન્ટ નથી, કારણ કે ઇટ ઇઝ ઇન ફોકસ ઓફ કૃષ્ણ, રાઈટ. અને આ રીતે કરવાથી શુદ્ધ થાય. શું થાય? મન અને ઇન્દ્રિયો ચોક્કસ વશમાં રહે. કન્ટિન્યુઅસ વન આફ્ટર અનધર. તમે ઉઠો, તમે ઇનફેક્ટ રાત્રે ઊંઘો ક્લાસ પછી, તમારા માઇન્ડમાં એમ હોવું જોઈએ કે ઓહો જલ્દી સૂઈ જવાનું છે, કાલે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને જપ કરવા છે મારે, રાઈટ. પછી સવારના ઉઠો તો પણ એટલે આખી નિંદ્રા છે, નિંદ્રામાં તમારા માઇન્ડમાં એમ જ હોય કે સવારે ઉઠીને જપ કરવાના છે. તો આખી નિંદ્રા જે છે આપણી સ્પિરિચ્યુઅલાઇઝિંગ નિંદ્રા થઈ ગઈ, રાઈટ. ઇટ ઇઝ આધ્યાત્મિક નિંદ્રા. અને પછી સવારના ઉઠીને તમે એમાં સમય કાઢો, મે બી લેટ્સ એ કપલ ઓફ અવર્સ. પછી તમે લેટ્સ એ એની પહેલા તમે મંગલા આરતી કરી હોય, પછી તમે ભાગવતમ ક્લાસ કરો, રાઈટ. તમારું જીવન જે છે આખું
એટલું ટ્રાન્સફોર્મ થઈ જાય કે મનને ઇન્દ્રિયોમાં ને વશમાં રાખવું, એમ કહી શકાય કે એકદમ સરળ તો નહીં પણ મુશ્કેલી જતી રહે એમાંથી, રાઈટ? ઇટ બીકમ્સ ઇઝી વેન યુ હેવ ટુ મેક ચોઇસીસ. આ કરું કે આ કરું, આ ખાઉં કે આ ખાઉં, આમ બોલું કે તેમ બોલું, ધેન ઇટ બીકમ્સ વેરી ઇઝી. અને સૌને પ્રિય, જો તમે જ્યારે પણ કૃષ્ણ વિશે વાતો કરો છો, ભગવદ્ ગીતા વિશે વાત કરો છો, ત્યારે સ્વાભાવિક રીતે બીજી વ્યક્તિને તમે ગમો છો. કેમ? તો કે દરેક વ્યક્તિના હૃદયમાં કૃષ્ણ પ્રેમ જે છે ધરબાયેલો પડેલો છે. જાણે પેલા પોપડા બાજેલા હોય ને, એક અરીસો હોય, અરીસા ઉપર ધૂળના પોપડા બાજ્યા હોય તો દેખાય નહીં, પણ જેવી ધૂળ હટે અંદર તરત પરિવર્તન થઈને આપણું સ્વરૂપ દેખાય કે નહીં? હા, એવી રીતે દરેક વ્યક્તિના હૃદયમાં કૃષ્ણ પ્રેમ જે છે એ અંદર ભરેલો છે. એટલે જ્યારે તમે આ રીતે ભગવદ્ ગીતાની વાત કરો કે તમે સ્પિરિચ્યુઅલ લાઈફ વિશેની વાત કરો તો તમે બીજાને ચોક્કસ પ્રિય થાવ છો. અને એ બીજાને શું કામ એ વાતો કરે છે? કારણ કે બીજા જીવો પણ એને પ્રિય હોય છે. દાખલા તરીકે હિઝ હોલીનેસ જયપ્રકાશ સ્વામી ગુરુ મહારાજ, હમણાં જ એમનો બહુ સરસ મેસેજ છે, આઈ વોઝ રીડિંગ જસ્ટ ઇન ધ મોર્નિંગ. તમને બધાને અચંબિત થઈ જાય. હી ઇઝ ક્વાઇટ એજેડ, અને એજેડ હોવા છતાં પણ એમનું જે રૂટીન જે છે એટલું જબરજસ્ત રૂટીન છે એમનું. અને એમ એ છે ને દર મહિને પોતાના સમયનો હિસાબ આપે પોતાના શિષ્યોને. હા, હી સેન્ડ્સ લેટર. તો એ હિસાબમાં એમને આપ્યો હતો. હિસાબ હું જસ્ટ તમને સંભળાવું કે હાઉ ધીસ હેપન્સ. જે આ સાયન્સ અહીંયા આગળ લખેલું છે કે એમને જે સમય પસાર કર્યો એ કેવી રીતે કર્યો. જસ્ટ ઇફ યુ વિલ હિયર યુ વિલ ગેટ કે આ મહિનામાં મારી રેગ્યુલર સાધનામાં મેં 36 ક્લાસ આપ્યા અને 60 બીજી આધ્યાત્મિક કાર્યો માટેની મીટિંગ એટેન્ડ કરી. એટલે ટોટલ 79 કલાક અને 45 મિનિટ. આ એક મહિનાની વાત છે. ને પછી 38 એમને ગ્રુપ દર્શન આપ્યા અને 254 પ્રાઇવેટ દર્શન આપ્યા. અને ટોટલ 670 માળા કરી. 670 માળા ને ઉપર 42 મંત્ર, રાઈટ? કેલ્ક્યુલેટિંગ, હા, સ્પિરિચ્યુઅલ ડાયરી રેગ્યુલરલી. એટલે ડેલી ઓલમોસ્ટ 21 રાઉન્ડ્સ યસ ચેન્ટેડ. પછી ડેલી શ્રીમદ ભાગવતમ મિનિમમ 1 કલાક માટે રોજ રાત્રે એમને લખ્યું છે. અને ડેલી ભાગવતમ વોઝ ઇન મોર્નિંગ. રોજ રાત્રે 1 થી 2 ચેપ્ટર ચૈતન્ય લીલાના વિવિધ બુકોમાંથી. અત્યારે ભક્તિ વેદાંત ડિગ્રી માટે તૈયારી કરી રહ્યા છે. તો ભાગવતમના 8મા સ્કંદની વાંચન કરે છે. અને રોજ જે સવારે પ્રસાદ લેતી વખતે એ શ્રીલા પ્રભુપાદના લેક્ચર સાંભળે છે. અને આ મહિનામાં જસ્ટ લાસ્ટ મંથમાં એમને શ્રીલા પ્રભુપાદના 20 લેક્ચર સાંભળી લીધા છે. આ તો મેં પર્સનલી અનુભવ્યું છે. કાર્તિક મહિનામાં ગુરુ મહારાજ જ્યારે વૃંદાવનમાં આવ્યા હતા અને એમના દર્શન માટે અમે ગયા હતા તો કે અંદર પ્રસાદ લઈ રહ્યા છે અને મોટેથી સ્પીકર ઉપર પ્રભુપાદનું લેક્ચર ચાલતું હતું. સો કેન યુ ઇમેજિન, પ્રભુપાદે ઓલરેડી એમના લેક્ચર્સમાં કીધેલું છે કે ઇઝોલિનેસ જયપતાકા મહારાજ છે કે જયપતાકા ઇઝ એન એટર્નલ એસોસિએટ ઓફ ચૈતન્ય મહાપ્રભુ. એમના શાશ્વત પાર્ષદ છે, રાઈટ? હી હેઝ બીન ટોલ્ડ બાય પ્રભુપાદ, બટ સ્ટીલ હી ઇઝ ડુઇંગ લાઈક ધીસ. અને આવો હિસાબ પોતાના શિષ્યોને આપવો, ગુરુ પોતાનો હિસાબ શિષ્યોને આપે, ઇઝન્ટ ઇટ અમેઝિંગ, રાઈટ? એટલે આ શ્લોકનું જે ડિકોડિંગ કરી અને ડે ટુ ડે લાઈફમાં જે યુઝ કરવાનું છે એ આપણને દેખાય છે કે આ અશક્ય નથી, આવી રીતે પણ જીવી શકાય છે. અને ડગલે ડગલે, એવું નહીં કે આપણે સડનલી હલનપાળ ભરીએ, પણ જો આપણે એ ડાયરેક્શનમાં વિચારવાનું ચાલુ રાખીએ તો ચોક્કસ આપણને શ્રીમતી રાધા રાણીના આશીર્વાદ મળે છે. અને વી કેન ઇન્ક્રીઝ અવર કૃષ્ણા કોન્શિયસનેસ. એટલે કોઈને એવું લાગે આ મનને વશ રાખવું ને આ ઇન્દ્રિયોને વશ રાખવું ને બહુ અઘરું છે ભાઈ, આ તો બધી વાતો સાંભળવામાં સારી લાગે, પ્રેક્ટિકલ લાઈફમાં આ ના થાય. ના, ઇટ ઇઝ પોસિબલ. અને લેક્સ ઓફ ડિવોટીઝ આર લિવિંગ લાઈક ધીસ. અને આ જે છે ને આવા લોકો વધતા જાય છે જે આવી રીતે જીવે છે. અને એમને શું કીધું કે એમને આટલા બધા લોકોને લેક્ચર આપીને બધું કર્યું. કેમ? તો બધા જીવો ખૂબ પ્રિય હોય છે. ના, એને મુક્તિ મળવી જોઈએ, રાઈટ? કૃષ્ણએ એવું કીધું છે કે મારા શરણે આવો, હું તમને બધા પાપોથી મુક્ત કરી દઈશ. અર્જુનને કીધું ને
સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. કૃષ્ણજીએ કન્ડિશન મૂકી છે, મારા શરણે આવો બધા પાપમાંથી મુક્ત કરીશ. પણ કૃષ્ણજીએ થોડી દયા વધારે વેવડાવવા માટે એમના ભક્તોમાં આ જીવે દયા મૂકી દીધું છે. જીવે દયા એટલે શું? તો કે બીજાને પણ મુક્તિ મળવી જોઈએ ને, એટલે એમને શરણાગતિ પણ નથી રાખી. ઓકે ચાલો તમે ભગવાનનું નામ લો, તમે ભોગ ધરાવેલો પ્રસાદ ગ્રહણ કરો, ધેટ્સ ઓલ. થોડું હિયરિંગ કરો, ધેટ્સ ઓલ. તો આ રીતે બીજાને પણ પ્રિય થાય છે અને બીજા જીવો પણ એને પ્રિય હોય છે અને હંમેશા કામ કરે છતાં એનાથી બંધાય નહીં. ઇઝન્ટ ઇટ અમેઝિંગ? સો એનીવે આ રીતે જીવવું શક્ય છે. અહીંયા જે લખેલું એવું કદી ન માનું કે ભગવદ્ ગીતામાં થોડા હાઈ સ્ટાન્ડર્ડ્સ છે. નો, સ્ટાન્ડર્ડ્સ આર વેરી મચ ફોર અસ હ્યુમન પીપલ એન્ડ વી કેન ઇમ્પ્લિમેન્ટ સ્લોલી, સ્ટેપ બાય સ્ટેપ. બ્રહ્મણ્યાધાય કર્માણી સંગમ ત્યક્ત્વા કરોતિ યઃ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્રમિવાંભસા. જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે તે કમળપત્ર જળથી જેવી રીતે અસ્પૃશ્ય રહે છે તેમ બધા કર્મોથી, પાપ કર્મોથી અલગ રહે છે. નહીં તો બધું જ પાપ કરતા વાળું છે. દાખલા તરીકે ઘરમાં પણ આપણે રાંધીએ છીએ, એનાથી ઘણું બધું પાપ લાગે છે. અરે ના, તો હું તો મારા પુણ્યની કમાઈથી કરું છું. ના, ઇટ ડઝ એટ્રેક્ટ સમ સિન્સ. બટ જો આપણે અગેન ભગવાનને ધરાઈને કહીએ તો ઇટ ગેટ સ્પિરિચ્યુઅલાઇઝડ. એવી રીતે તમારો પગાર આવે અથવા તમારી પાસે સંપત્તિ હોય, ફર્સ્ટ ઓફર ઇટ ટુ કૃષ્ણ અને ધેન યુ ટેક ઇટ. અને જેવી રીતે ઈશોપનિષદ લેવલ 3માં આવે છે, તમારામાંના અમુક લોકો લેવલ 3માં પણ છે, તો એમાં ઈશોપનિષદમાં શ્લોક આવે છે, ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. પૂર્ણમાંથી પૂર્ણ જાય તો પણ પૂર્ણ જ રહે છે. આપણે અહીંયા ભૌતિક જગતમાં 1 - 1 = 100 શું થાય ભૌતિક જગતમાં? હરે કૃષ્ણ, 0 રાઈટ. અને આધ્યાત્મિક જગતમાં શું છે? 1 - 1 = 1, સ્ટીલ 1 છે. ભગવાનને ભોગ લગાવીએ, થાળીમાં એક રોટલી ઓછી નથી થઈ જતી, કે શાક થોડું ઓછું નથી જતું, કે બધું ભગવાન પતાવીને રાખી નથી લેતા. બધું ગ્રહણ કરે છે છતાં બધું એટલું ને એટલું પાછું આપે છે. પ્રભુપાદને કહે છે એક વ્યક્તિ, તમને શું ખાતરી છે કે ભગવાન ખાય છે? તો પ્રભુપાદ કહે કે હું તારું માનું કે ભગવાનનું માનું? એટલે કે ભગવાને તમને ડાયરેક્ટ કીધું છે કે હા, ભગવદ્ ગીતામાં કીધું છે, આવતું પત્રમ પુષ્પમ ફલમ તોયમ યુમે ભક્ત્યા પ્રયચ્છતિ અસ્નામી, હું ગ્રહણ કરું છું, ભગવાને કીધું છે. રાઈટ. તો આપણે જે કંઈ પણ વસ્તુ છે એ હરે કૃષ્ણ, એ ભગવાનને અર્પણ કરવાનું છે. અને આ અર્પણ કરવાથી શું થશે? આપણે વસ્તુઓને મેળવવાના જે બંધનો હશે એનાથી મુક્ત થઈ જઈશું. અધરવાઇઝ જબરજસ્ત બાઇન્ડિંગ છે. તો જગતમાં રહીને કેવી રીતે ફરજો બજાવવાની? કાયેન મનસા બુદ્ધ્યા કેવલૈરિન્દ્રિયૈરપી યોગિનઃ કર્મ કુર્વન્તિ સંગમ ત્યક્ત્વાત્મ શુદ્ધયે. યોગીજનો હોય છે અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો દ્વારા પણ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. અહીંયા આગળ જોયું છે અનેક પ્રકારની ભગવાનની ભક્તિ થાય છે. ભજનાનંદી, ગોષ્ઠાનંદી, 2 પ્રકાર છે મુખ્ય. આપણે એના વિશે ભવિષ્યમાં જાણશું. ભજનાનંદી એટલે કે ભગવાનનું નામ એકાંતમાં લે. ગોષ્ઠાનંદી એટલે પોતે તો લે, બીજાને પણ સાથે લેવડાવવાનો પ્રયત્ન કરે. પ્રભુપાદ કહે છે આપણે ઇસ્કોનમાં ગોષ્ઠાનંદી થવાનું છે, કે બીજાને પણ લેવાનો પ્રયત્ન કરવાનો છે. યુક્ત કર્મ ફલમ ત્યક્ત્વા શાંતિમાપ્નોતિ નૈષ્ઠિકીમ અયુક્ત કામકારેણ ફલે શક્તો નિબધ્યતે. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. આ વેરી ઇમ્પોર્ટન્ટ. આ પ્રોપર્ટી મારી છે, અહીંયા આગળ હું જીવું છું, આ મારા ભોગ માટે છે. આ મોટા રૂમ, અહીંયા આગળનું ફર્નિચર, આ તે એવું માનીએ તો આપણે એમાં બાઇન્ડ થઈ જઈએ. એવું કહે છે કે જે કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરમાં મૃત્યુ પામે છે એના હાઈ ચાન્સીસ છે કે એ ઘરમાં એ પાછો આવે. અને મોટે ભાગે એ ઘરમાં મનુષ્ય તરીકે નહીં, કોક્રોચ તરીકે અથવા તો સ્ક્વિરલ તરીકે અથવા તો લીઝર્ડ તરીકે આવે છે. કેન યુ ઇમેજિન? ઘણીવાર સ્પાઈડર તરીકે, કારણ કે એટલું
એટેચમેન્ટ હોય ને ઘર પ્રત્યે. પણ ઘરના સેન્ટરમાં જો કૃષ્ણ હોય, સરસ મજાનું તમે એક રૂમ કે એક ખૂણો સરસ હોય, ત્યાં આગળ તમે ભગવાનનું સરસ વિગ્રહ રાખેલા હોય કે ભગવાનનું ચિત્ર રાખેલું હોય, તમે એમ સમજો કે ધીસ હાઉસ બિલોંગ્સ ટુ હિમ, રાઈટ? આ ઘર એનું છે. તમે એમને બધું જ સેન્ટરમાં રાખીને તમે એમને ભોગ ધરાવતા હો, તમે જે કંઈ પણ આવે એને અર્પણ કરીને પછી લેતા હો. ઇનફેક્ટ ત્યાં સુધીનું એવું હોય છે, મેં તો જોયું છે કે ઘરમાં નવા કપડાં આવે ને પહેરવાના, માતાજીની સાડી હોય તો કે પહેલા ભગવાનના રાત્રે ભગવાન પાસે મૂકવાની, સવારે પછી ગ્રહણ કરવાની. તો પહેલી વાર લઈને જાય તો કે ભગવાનના દર્શન કરવા જવાનું. તો પછી બાળકોના માઇન્ડમાં પણ એટલું ફિટ થઈ જાય. એનું રમકડું આવે ને તો કે આજથી રમવાનું નહીં, પહેલા ત્યાં મૂકવાનું કે, અને પછી કે ભગવાન રમી લે રાતે, પછી કે આપણે સવારથી આપણો વારો. બટ ધેન ઇટ હેલ્પ્સ, કારણ કે શું થાય છે? પરમ શાંતિ પામે છે. ધેન એક ઓનરશિપની ભાવના, એક એટેચમેન્ટ છે, દૂર જતું રહે છે. અને એમ નહીં કરીએ તો ભગવાન કહે છે કે જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. ઇટ ગેટ્સ બાઉન્ડ. દાખલા તરીકે, જો ઇટ્સ નોટ જસ્ટ, આઈ એમ ટ્રાઇંગ ટુ શો યુ વન એંગલ, કે ફરવા જવાનું બહુ જ પ્રચલિત છે કે ભાઈ અલગ અલગ હવા ખાવાના સ્થળ કે વોટ એવર XYZ પ્લેસીસ પર જવાનું. સો ઇટ્સ ઓલ રાઇટ, મનને પણ ખૂબ, જેને કહેવાય કે એક તરોતાજા કરવાનું એક એ છે. પણ તમે જુઓ તો ઇફ ઇટ ઇઝ ફ્રોમ શાસ્ત્ર ચક્ષુ, ઇફ યુ કનેક્ટ એની સાથે કે તમે ભગવત ધામ કે જ્યાં આગળ ભગવાનના પ્રાદુર્ભાવ છે ત્યાં તમે ત્યાં જાઓ, એ પણ તમારું એક આઉટિંગ છે. બટ ધેટ ઇઝ કમ્પ્લીટલી પ્યોરિફાઈંગ, રાઈટ? પ્રત્યેક ક્ષણ ત્યાં આગળ ગાળેલી કે એના રચકણોમાં પણ ભગવત ભક્તિ હોય છે. સો ઇટ પ્યોરિફાઈઝ અવર કોન્શિયસનેસ, રાઈટ? એટલે માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે કરેલું કર્મ છે એ બાંધે છે, કારણ કે ફોર ધેટ વી હેવ ટુ કમ બેક. આપણા માઇન્ડમાં એની ઇમ્પ્રેશન્સ રહે છે. ઓ ધીસ ઇઝ ગુડ, આઈ વોન્ટ ટુ એન્જોય ઇટ અગેન. અને એ આપણને ખબર નથી હોતી, એ બી છે અંદર, મૂળિયાઓ અંદર, ડીપ ઇન અવર કોન્શિયસનેસ દે કીપ ફ્રુક્ટિફાઈંગ એટલે કે કૂંફળો ફૂટવી. અને ફોર ધેટ આપણે ખબર નથી કે અંદર કેટલી બધી એવા બી નાખેલા છે. આ ખાવું છે, આ પહેરવું છે, આ ભોગવવું છે, રાઈટ? અને એ બધા જે છે એ અલગ અલગ અવસ્થામાં હોય છે. કોઈક જે હોય એકદમ બી અવસ્થામાં હોય, કોઈક કૂંફળો ફૂટી હોય, કોઈક એકદમ ઇમિડિયેટલી ફળ લેવાનો હોય, રાઈટ? તેના માટે પાછું આવવું પડે છે. એટલે એને કહેવાય છે બદ્ધ થઈ જાય છે. ફલે સક્તો નિબધ્યતે. અહીંયા આગળ ફોટો છે અદ્વૈત ઠાકુરનો જે છે, એ ભગવાનને પ્રાર્થના કરીને બોલાવે છે કે તમે આવો, મારાથી આ ફેલાવો થશે નહીં તમારા જ્ઞાન. અને જ્યારે નીચે વ્યક્તિ જે છે એ જ્યારે માંસાહાર કરે છે તો એને એના માટે બદ્ધ થાય છે, એને પાછું આવવું પડે છે, રાઈટ? ત્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે, મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે નવ દ્વારવાળા નગરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. અરે પ્રકૃતિને વશ કરવી, આ તો બહુ મોટી વાત છે. મનથી કર્મનો પરિત્યાગ કરવો, એનાથી પણ મોટી વાત છે. પણ ધીસ ઇઝ અ પોઝિશન, રાઈટ? ધીસ પોઝિશન ઇઝ પોસિબલ બાય કર્મયોગ, રાઈટ? કામ કરવાનો પણ મનથી એના ફળનો પરિત્યાગ. તો આપણી જે આ નગરી છે, નવ દ્વારે પૂરે દેહી, આપણી આ નગરી જે છે, આપણું જે શરીર છે, એમાં 9 અલગ અલગ દ્વાર છે. તો એમાં આત્મા જે છે એ આરામથી રહી શકે છે. પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, આ શું છે? અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થવું એટલે શું? ધેટ મીન્સ કે ભગવદ્ ગીતાનું શ્રવણ, એનાથી આપણી બુદ્ધિ છે પ્રબુદ્ધ થાય છે. અને જેવી રીતે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય એ રીતે એના જ્ઞાનથી બધું જ પ્રગટ થઈ જાય છે. તેસામ આદિત્ય વજ જ્ઞાનમ પ્રકાશયતિ તત્પરમ. જો અંધકાર છે, અત્યારે રાત પડી છે ભારતમાં, જે લોકો પણ ભારતમાં છે એમને, અને બહાર નીકળો તો અંધારું હોય, એક્સેપ્ટ કે સ્ટ્રીટ લાઇટ હોય, બરાબર? પણ તમે જસ્ટ વિચારો કે તમે સમજો કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠ્યા છો જપ કરવા માટે, તમે જપ કરી રહ્યા છો અને બારીમાંથી કાચ છે અને અંદરથી તમને પ્રકાશ, જેમ જેમ ધીરે ધીરે સૂર્યોદય થાય, બધું જ ઓટોમેટિક પ્રકાશિત થઈ જાય છે કે નહીં? બધું જ દેખાય કે નહીં? કે ઝાડ ક્યાં છે, સામેનું ઘર ક્યાં છે, પક્ષીઓ છે કે નહીં, એવરીથિંગ ઇઝ વિઝિબલ, રાઈટ? એવી રીતે જેમ જેમ આપણે આધ્યાત્મિક વિજ્ઞાનથી પરિચિત થતા જઈએ છીએ, તેમ તેમ આપણા જીવનમાં જે અજ્ઞાન રૂપી અંધકાર છે ઓટોમેટિક દૂર થઈ જાય છે.
એમ કહેવાય ને કે એક ઓરડો હતો, એમાં કરોડો વર્ષોથી અંધકાર હતો, કોઈએ ખોલ્યું જ નહોતું, સમજો. અને તમે ત્યાં આગળ દીવો લઈને જાઓ કે ટોર્ચ લઈને જાઓ, અને ભલે અનેક વર્ષોનું અંધારું હોય પણ તુરંત જ 1 સેકન્ડમાં દૂર થઈ જાય છે કે નહીં? ઇટ ઇઝ લાઈક ધેટ. એટલે બિલકુલ એવું નહીં માનવાનું કે ભાઈ અમે તો ફસાયેલા જ છીએ, આમાં તો આપણો વારો ના લાગે, આ જ્ઞાન તો બહુ ઊંચું છે. ના, ભગવાન કહે છે તુરંત જેવી રીતે સૂર્ય પ્રગટે, સૂર્યોદય થાય અને બધું અંધકાર કેવી રીતે નાશ થાય છે, એવી રીતે જેમ જેમ આપણે આ ભગવદ્ ગીતાના જ્ઞાનને જીવનમાં લાવવાનો પ્રયત્ન કરીએ છીએ, બધું જ અજ્ઞાન, અભદ્ર, કલ્યાણ દૂર થઈ જાય છે. જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા અને આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે, ત્યારે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. સંશય એટલે શું? ચાલો, પ્રશ્ન છે, સંશય એટલે શું? સંશય એટલે વિધાઉટ એની ડાઉટ્સ. વિધાઉટ એની ડાઉટ્સ. ઓકે, ઇંગ્લિશમાં તમે એને કરી નાખ્યું ટ્રાન્સલેશન. બોલો મહેશજી કુવૈતથી, સંશય એટલે શું? હરે કૃષ્ણ. સંશય એટલે પ્રભુ શંકા નહીં, શંકા, ડાઉટફુલ. ડાઉટફુલ. ઓકે, અમરીશ પ્રભુ, સંશય એટલે શું? 1 2 3 4 5. લલિત કુમાર વેદ પ્રભુ, સંશય એટલે શું? શંકા એટલે શ્રદ્ધાનો નાશ કરી નાખે પ્રભુજી. શ્રદ્ધાનો નાશ કરી નાખે. યસ, વેરી ગુડ. ભક્તિનો મોટામાં મોટો અવરોધ, મોટામાં મોટો અવરોધ છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કે ભગવાન છે કે નહીં? મને તો લાગતું નથી. હરે કૃષ્ણ. પ્લીઝ કીપ મ્યુટ. હા, ચારુલતા માતાજી, તમારે કંઈ કહેવું છે સંશય વિશે? 1 2 3 4 5. ઓકે, તો સંશય જે છે, હરે કૃષ્ણ. હા બોલો, તમારે કેવું છે કઈ? એ કહ્યું ને, સંશય આત્મા વિનાશ હતી. સંશય હોય ને એટલે માણસનો વિકાસ અટકી જાય. ભગવાન માટે બી સંશય કરે, ભગવાન છે કે નહીં એવું પૂછે, એટલે એનો વિકાસ અટકી જાય. વેરી ઇમ્પોર્ટન્ટ. થેન્ક યુ. સંશય, ભગવાન છે કે નહીં, અને ભગવાન છે તો એમને મારી કઈ પડી છે કે નહીં, અને ભગવાનને જો મારી પડી હોય તો દેખાતા કેમ નથી, મારી સાથે વાત કેમ નથી કરતા, અને આ બધી વાત ખોટી છે, ભગવાન ના હોઈ શકે. તો એવા જે સંશયો રાખે છે એ આગળ નથી વધી શકતો. પણ જેને ખરેખર શ્રદ્ધા હોય છે, જે સંશયોથી ફરે શ્રદ્ધાને કેળવે છે, એ ચોક્કસ એવું કહે છે મુક્તિ પંથે આગળ વધે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પ્રોમિસ. હવે આવું વ્યક્તિ હોય છે એ બધાને કેવી રીતે જોવે છે? વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની સુનિચૈવ સ્વપાકે પંડિતા સમદર્શિના. હવે વ્યક્તિને બ્રાહ્મણ એટલે કે જે કોઈ પણ સારો વ્યક્તિ હોય તે, ગવિ એટલે કે ગાય, હસ્તિની એટલે કે હાથી, શુની એટલે કે કૂતરો, સ્વપાકે એટલે કે ચંડાળ. તો આ બધામાં એને સમાન દૃષ્ટિ દેખાય. તો એનો મતલબ શું કે બ્રાહ્મણ આવે તો પણ ઘરમાં બેસાડવાનો, અને કૂતરો આવે તો પણ ઘરમાં બેસાડવાનો? ના. ડિફરન્સ ઇઝ કે ટ્રીટમેન્ટ મે બી ડિફરન્ટ, બટ ધ ટ્રીટમેન્ટ અલગ હોવા છતાં પણ એનામાં ઊંચ નીચના દર્શન નથી. દરેકના હૃદયમાં પરમાત્મા વસેલા છે, એ જોઈ શકે છે એવો વ્યક્તિ. પંડિતા સમદર્શિન, રાઈટ, એને બધાની અંદર સમાન રીતે ભગવાનના દર્શન થાય છે. ધીસ પ્રોસેસ ઇઝ પોસિબલ જેમ જેમ આપણે ભગવત પ્રાપ્તિમાં આગળ વધવાનો પ્રયત્ન કરીએ. અને આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી. બાહ્ય સ્પર્શે સ્વસક્તાત્મા, અને પોતાની અંદર આનંદનો અનુભવ કરે છે. અને આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. આ એવા સુખની વાત છે કે જેની આપણે કલ્પના કરી શકતા નથી. અનેક ઘણું વૈભવ મળવાના સુખ કરતાં પણ વધારે સુખ છે. અહીંયા આગળ એક ફોટો છે, એમાં હરિદાસ ઠાકુર જે છે એ દેખાય છે. હરિદાસ ઠાકુર મુસ્લિમ હતા જન્મથી, અને એમને ભગવાનની ભક્તિમાં ખૂબ શ્રદ્ધા હતી, હરિનામમાં ખૂબ શ્રદ્ધા હતી. તો એ સતત હરે કૃષ્ણ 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 હરે હરે
હરે રામ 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 હરે હરે જપ કરતા હતા. અને રોજના 192 રાઉન્ડ 192 માળા કરતા હતા. 3,33,333 જપ કરતા. અને એમના મુસ્લિમ કાજી હતો, એને બોલાવીને કીધું કે તું તો આપણા ધર્મનું નામ બોલે છે, એ મુસલમાન થઈને તું આ હિન્દુઓના ભગવાનોના નામ બોલે છે, શરમ નથી આવતી કે? તું એને બંધ કરી દે, નહીં તો હું તારી જીભ કાપી નાખીશ. હરિદાસ ઠાકુર કે એ મારા કંટ્રોલ બહારની વાત છે, આઈ કેન નોટ સ્ટોપ ધેટ. પછી એમને ચાબુક મારવાની એવી સજા કરે છે ને પછી એ ઇવન ત્યાં સુધી કે એને મારવાવાળા એવું કે છે, દુઃખી થઈ જાય છે કે તમને મારીએ છે પણ તમે તો નામ લીધા જ કરો છો, એટલે અમારી તો નોકરી ગઈ એ પાકું. અને ઉપરથી એમને સજા પણ કદાચ પ્રાણદંડની મળી શકે છે. તો કે હરિદાસ ઠાકુરને એમના ઉપર દયા આવે છે. તો કે તમારે શું જોઈએ છે? કંઈ નહીં કે તમે મૃત્યુ પામો તો કે અમારે છુટકારો થાય. તો એકદમ સમાધિસ્થ થઈ જાય છે, જાણે પ્રાણ જેને કહેવાય ને કે શ્વાસની અવર જવર એકદમ નહીવત. એટલે એને મરેલો માનીને એમને નદીમાં નાખી દે છે. અને પછી ત્યાં આગળ બહાર નીકળે છે અને ફરીથી પોતાનો જપ ચાલુ કરે છે. અને બેનાપોલેના જંગલોમાં એ નિવાસ કરે છે, પશ્ચિમ બંગાળમાં છે. અને ત્યાં આગળ એટલા અદ્ભુત જપ કરતા, 24/7 હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, અને જપ કરે. અને સ્વાભાવિક રીતે ભગવાનના નામ લે. અદ્ભુત એનામાં જેને કહેવાય ને કે એક ઉર્જા હોય છે. અને ચારે બાજુથી લોકો માત્ર એમના દર્શન માટે આવતા હતા. તમને આ ઘટના શા માટે કહેવામાં આવે છે? કે આત્મ સાક્ષાત્કાર પામેલો મનુષ્ય પુરુષ જે છે ને, એની જે વાત કરવામાં આવી છે એની આગળ એની વાત છે કે ઇન્દ્રિય સુખ પરથી આકૃષ્ટ થતો નથી. મોટા મોટા જેને કહેવાય કે દેવી દેવતાઓ પણ ઇન્દ્રિય સુખમાં ઘણી વાર આપણી પાસે દાખલા છે કે ફસાય છે, રાઈટ? પણ એમના કેસમાં એવું થયું કે જંગલમાં રહેતા હતા ત્યાં રામચંદ્ર ખાન નામનો એક વ્યક્તિ જે હતો ગામમાં, એને બહુ ઈર્ષા થઈ કે આ એક નાનો છોકરો છે પણ એનું કેટલું નામ છે, કે મારી પાસે આટલું ધન છે, આટલી બધી મારી પહોંચ છે, મારી શાખ છે, પણ લોકો એને વધારે માન આપે છે. એટલે આમને ફસાવવા માટે બધા કાર્યો કરે, એમને ન કહેવાના શબ્દો કે, પણ હરિદાસ ઠાકુર તો કઈ રિવર્ટ જ ના કરે. અને પછી એને થયું કે હવે તો એને ચારિત્રથી પાડવો જોઈશે, તો લોકોની નજરમાં ઉતરી જાય. એટલે ત્યાં આગળ એક વેશ્યાલય હોય છે, ત્યાં જાય છે રામચંદ્ર ખાન અને કહે છે કે હરિદાસ ઠાકુરનું પતન કરાવવાનું છે, કે કોણ કરાવી આપશે? તો એક યુવાન આકર્ષક વેશ્યા હોય છે, એ હીરા લાખા એનું નામ હોય છે, એ તૈયાર થાય છે. એ કહે છે કે આ કામ હું પાડી લઈશ, તો હું આજે રાત્રે ત્યાં જઈશ એની ઝૂંપડીમાં અને હું એનું પતન કરાવીશ. તો રામચંદ્ર ખાન કહે છે કે હું મારા 2 સૈનિકો મોકલું છું, જેથી એને પકડીને જાહેરમાં દંડ કરે કે ના હમણાં નહીં, તમે 2 દિવસ જવા દો, પછી કે એને તમે સજા આપજો. તો રાત્રે આજે હીરા લાખા છે ત્યાં આગળ પહોંચે છે અને ત્યાં જાય છે તો આખું વાતાવરણ જુઓ. આપણે પહેલા શ્લોકમાં પહેલા અધ્યાયમાં પણ જોયું હતું. શું છે શ્લોક અને શેનો મહિમા જોયો હતો આપણે? હા, ચાલો લેટ મી આસ્ક ધૃતિ પટેલજી. ફર્સ્ટ ચેપ્ટર ફર્સ્ટ શ્લોક શેનો મહિમા હતો? બહુ યાદ નથી યાદ? ઓકે, ચાલો થોડો ડિફિકલ્ટ. યસ, આરતી મેઘાતીજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે ભૂમિનો પ્રભાવ. ભૂમિનો પ્રભાવ, હરી બોલ, બહુ સરસ. ભૂમિનો પ્રભાવ, જગ્યાનો જબરજસ્ત પ્રભાવ છે. અને આ હીરા લાખા ત્યાં પહોંચે છે, ત્યાં બહાર જ તુલસી ક્યારો હોય છે અને દીવો ચાલતો હોય છે. તુરંત જ એ ત્યાં આગળ પ્રણામ કરે છે, પંચાંગ પ્રણામ કરે છે. જો વેશ્યા છે, મિશન પર આવેલી છે, ખોટા મિશન પર આવેલી છે, અને છતાંય એને પ્રણામ કરવાની ઈચ્છા થાય છે. કેન યુ ઇમેજિન? તમે પણ તમારા ઘરમાં જ્યાં આગળથી ભગવદ્ ગીતાના ક્લાસીસમાં જોઈન થઈ રહ્યા છો, that place becomes sanctified. આખી જગ્યા જે છે પવિત્ર થઈ જાય છે. તે જગ્યા ઉપર કે જ્યાં આગળ તમે ભગવાનની આરાધના કરતા હો, તે જગ્યા પણ પવિત્ર હોય છે. જ્યાં તમે રોજ જે હરે કૃષ્ણના જપ કરતા હો, એ જગ્યા પણ આખી જે છે ને સેન્ટિફાઈડ થઈ જાય છે. ઘણા બધા લોકો જે છે માતાજી કહેતા હોય કે ભાઈ અમારે તો બપોરે લંચ બ્રેક 2 કલાકનો હોય, તમે ઓફિસમાં જ જપ કરીએ કે ઓ દેટ
place certainly becomes spiritualized, right? Anyway, તો હીરાલાખા ત્યાં આગળ તુલસીને પ્રણામ કરે છે અને પછી એ ઝૂંપડીમાં પ્રવેશ કરે છે અને જોવે છે તો હરિદાસ ઠાકુર એકદમ એટેન્ટિવલી સબમિસિવલી જપ કરતા હોય છે. જપ કરવામાં આ બે બહુ મહત્વનું છે, એટેન્ટિવલી એન્ડ સબમિસિવલી. હાઉ ટુ બી એટેન્ટિવ? યોર બોડી પોસ્ચર શુડ બી એટેન્ટિવ. અને સબમિસિવ એ તમારા અવાજમાં લાગે. જે રીતે ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે ને, તૃણાદપી સુની છે ને તરોરપી સહિષ્ણુના અમાનીના માનદેન કીર્તનીય સદાહરી. એટલે એકદમ જેને કહેવાય કે વિનમ્રતાની ભાવથી ને શ્લોક કરતા હતા. ત્યાં આગળ આવીને હીરાલાખા બેસી જાય છે, એમને પ્રણામ કરે છે પહેલા તો, અને પોતાના અંગ ભંગીમાંથી એમનું ધ્યાન આકર્ષિત કરવાનો પ્રયત્ન કરે છે. હરિદાસ ઠાકુરની માળા પૂરી થાય છે અને એ જેને કહેવાય ને પ્રશ્નાર્થ દ્રષ્ટિથી એની સામે જુએ છે. હીરાલાખા કહે છે કે મુનિરાજ, તમારું તો ખૂબ નામ છે, તમારા જેવી કોઈ ભક્તિ કરી જ નથી શકતું. આહા, તમે તો આખો દિવસ 24 કલાક જાણે હરે કૃષ્ણ કરતા હોય એવું લાગે છે. અને તમારા શરીરની કાંતિ તો જુઓ, તમારા દેહમાં કેટલું તેજ છે. કોઈ એવી સ્ત્રી ના હોય કે તેને તમારા દેહથી પ્રભાવિત ના થાય. મારી અત્યંત ઈચ્છા છે કે તમે મારી સાથે ભોગ કરો, અને તમે જો આવું કરવા માટે રાજી નહીં થાઓ તો હું મારા પ્રાણ ત્યજી દઈશ. એટલે છેલ્લે ધમકી પણ આપી દીધી. અને હરિદાસ ઠાકુર જે છે એ સમજી જાય છે. એ કહે છે કે સારું, તું આશા લઈને આવી છે તો તારી આશા જરૂર હું પૂરી કરીશ, પરંતુ જો મારે છે ને વ્રત છે કે મારે રોજે ફિક્સ ક્વોન્ટિટીમાં મારે ભગવાનનું નામ લેવાનું, એટલે હું આ મારી ક્વોન્ટિટી પૂરી થાય ને પછી તારી ઈચ્છા પૂરી કરીશ. તું ત્યાં સુધી અહીંયા બેસ અને સાંભળ. અને ફરીથી એ માળા પેલું સુમેરું આવેલે ખબર છે ને, માળા ફેરવી પડે. માળા ફેરવીને પાછી હરે કૃષ્ણ ચાલુ થઈ ગયા. અને એમ કરતા કરતા આખી રાત વીતી ગઈ. અને પેલી જે હીરાલાખા હતી એ પણ ત્યાં વચ્ચે વચ્ચે એ હરે કૃષ્ણ બોલે તો એમાં હરિ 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 એ પણ બોલવા માંડી. સ્વાભાવિક રીતે તમને જુઓ, ઘણી વાર જગ્યાનો પ્રભાવ એટલો બધો હોય ને, યુ કાન્ટ ઇમેજિન, ઓન યોર ઓન યુ સ્ટાર્ટ ડુઈંગ ધેટ. બાળકો ઘરે ના ભણતા હોય પણ સ્કૂલમાં જઈને તમે સ્કૂલેથી આવે, તમે જુઓ ચોપડીમાં 10 પાના લખી નાખ્યા હોય. તમને એમ થાય ઘરે 2 પાના લખાવતા કેટલું બધું ધ્યાન આમ તેમ થાય છે. તમે જે કામ ઘરે કરી શકતા ઓફિસના વાતાવરણમાં આખો ફેર પડે, રાઈટ? સો એ હરી કરે છે. સવાર પડતા એને બહુ જ જેને કહેવાય ને કે ડિસએપોઇન્ટમેન્ટ થાય છે. હરિદાસ ઠાકુર કહે છે કે જો આજે તો મારી માળા પૂરી ના થઈ, કાલે તું આવજે, કાલે તારી ઈચ્છા હું પૂરી કરીશ. બીજે દિવસે આવી જાય છે હીરાલાખા, અને હરિદાસ ઠાકુર કહે છે આજે તો કદાચ મારું પ્રણ પૂરું થઈ જશે જલ્દી, એટલે હું તારી ઈચ્છા પૂરી કરીશ. અને ફરીથી ત્યાં બેસીને આખી રાત જે છે એ જપ ચાલુ હોય છે. અને એમ કરતા ફરીથી સવાર પડી જાય છે. અને વેશ્યા જાણે કે એવું કહે છે કે તમે ફરીથી મને છેતરો છો. તો હરિદાસ ઠાકુર કહે કે ના, જો મેં છે ને આ મહિનામાં 1 કરોડ જપનો મેં નિયમ લીધો છે. રોજે હું 3 લાખ કરું એટલે એ મહિનામાં 1 કરોડ થાય, બરાબર ને? 3,33,000. તો કાલે મારું વ્રત પૂરું થવાનું છે. કાલે ફાઇનલી હું તારી વાત સાંભળી લઈશ. અને ત્રીજે દિવસે હીરાલાખા આવે છે અને હરિદાસ ઠાકુર તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને થોડોક સમય થાય છે, હીરાલાખાની આંખોમાંથી આંસુનો સાગર ચાલુ થઈ જાય છે. એ પગે પડે છે અને કહે છે કે માફ કરો મને, હું તો ખોટો આશય લઈને તમારી પાસે આવી હતી. એકચ્યુઅલી મને તો કોઈએ મોકલી છે તમારું પતન કરાવવા માટે. હરિદાસ ઠાકુર એને શાંત કરે છે કે તને શું લાગે છે મને ખબર નથી તું આવવાની હતી? જો ભગવાન આધ્યાત્મિક દ્રષ્ટિ આપે છે કે કંઈક જેને કહેવાય ને થવાનું હોય ને તો આગામી ચેતવણી આપે છે. મને ખબર હતી પણ મને થયું કે મારે અહીંથી તો જવું જ છે, પણ તારો ઉદ્ધાર કરીને જવું, એટલા માટે હું અહીંયા રોકાયો. તો કે હવે મને તમે શિષ્ય તરીકે સ્વીકારો, હીરાલાખા કહે છે, અને મારા ગુરુ બનીને મારું તો જીવન બહુ જ ખરાબ છે, તો એમાંથી મારો ઉદ્ધાર કરો. તો કે સારું, હું તને સૂચના આપું છું. સૂચના નંબર 1, તે અત્યાર સુધી અનિતિના માર્ગે કમાયેલું જે કંઈ પણ ધન છે એ બધું બ્રાહ્મણોમાં તોમાં વેચી દે, અને અહીંયા આગળ આવીને તું રહેજે. હું તો અહીંથી જઉં છું, પણ આ ઝૂંપડીમાં તું હરે કૃષ્ણનો જપ કરજે તુલસી ક્યારાની સામે. અને એમ કહીને ત્યાંથી
હરિદાસ ઠાકુર નીકળી જાય છે અને આ જે હીરા લાખા છે ત્યાં જઈને પોતાનું બધું ધન જે છે ડિસ્ટ્રીબ્યુટ કરે છે અને બધા જ વાળ મુંડાવીને એક વસ્ત્ર ધારણ કરીને ત્યાં આગળ રહ્યા છે. આખા ગામમાં ચારે બાજુ વાત ફેલાઈ જાય છે. વાહ વાહ, શું હૃદય પરિવર્તન કર્યું છે. અને એ પણ રોજ જે પોતાના ગુરુની માફક 192 માળા કરે છે, 3,33,333. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એમનું પણ એટલું બધું આધ્યાત્મિક તેજ થાય છે, ચારે બાજુએથી લોકો એના દર્શન કરવા માટે આવે કે આ જે યોગીની જે છે, આ સાધ્વી છે, જબરજસ્ત છે, હે ને. એના દર્શન માત્રથી કેટલાય કષ્ટો નાશ પામે છે. એટલે અહીંયા આગળ મોટી વાત એ છે કે હરિદાસ ઠાકુર જે છે એ ભૌતિક ઇન્દ્રિયો પ્રતિ બિલકુલ આકૃષ્ટ ના થયા, કારણ કે એમને અંદરથી જ એટલો આનંદનો અનુભવ થાય છે. જે બહાર કેમ બીજો સુખ શોધવા માટે જાય છે, કારણ કે અંદર આનંદ નથી મળતો. પણ જેમ જેમ આપણે આધ્યાત્મિક આનંદ કેળવવાનો પ્રયત્ન કરીએ છીએ, ધીરે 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 શનૈ શનૈ ભગવાન જે છે એમના પ્રતિ આગળ આપણને સ્વીકારે છે. અને હરિદાસ ઠાકુરના ઉદાહરણથી એવું સાબિત થાય છે કે એવો વ્યક્તિ જ ઇન્દ્રિય સંયમ કરી શકે છે, નહીં તો ઇન્દ્રિય સંયમ કરી શકતો નથી. હવે જુઓ, અહીંયા આગળ 5 અલગ અલગ ફોટા છે. અરે 4 જ દેખાય છે, આવે છે ને 5મો. જુઓ અહીંયા આગળ જીવડા જે છે, તો જીવડા જે છે એ વર્ષા ઋતુમાં બને છે અને બધી જે લાઇટ હોય કે કોઈ જ્યોત હોય એમાં ધાર ધાર દઈને અથડાય. એટલે રાત્રે જુઓ તો અનેક હોય, સવારે એટલા બધા મરેલા પડ્યા હોય હજારોની સંખ્યામાં. કેમ? તો કે જીવડાની આસક્તિ જે છે એમની દ્રષ્ટિમાં હોય છે અને એના કારણે એ તેજ પ્રતિ ખેંચાય છે અને મૃત્યુ પામે છે. હરણની આસક્તિ એની કાનમાં હોય છે, એટલે શિકારી એને પકડવા માટે સરસ મજાની વાંસળી કે કંઈક વગાડે ને બધા ખેંચાઈ આવે અને શિકારી એમને પકડી લે. ભમરાની આસક્તિ જે છે એની ઘાણેન્દ્રિયમાં હોય છે, સૂંઘવામાં. તો એ કમળમાં જઈને બેસે છે, સાંજ પડે ખબર ના પડે, કમળ બીડાઈ જાય અને ભમરો મૃત્યુ પામે. માછલીની આસક્તિ જે છે એની જીભમાં હોય છે, કાંઈક ને કંઈક ખાવા જાય અને એ પકડાઈ જાય છે. હાથીની આસક્તિ એની સ્પર્શમાં હોય છે, તો હાથી ક્યાંય પણ પાણી જોવે તો નાવા જતો રહે, નહીં ના આવે તો પાછું શરીર પર ધૂળ છાંટે. અને એને કોઈ પણ સી એલિફન્ટ જોવે, માદા હાથણી, તો એની સાથે સંસર્ગ કરવા માટે જાય. તો એને પકડવા માટે જે માણસો હોય છે એ એક ટ્રેન કરેલી માદા હાથણી રાખે છે. એને જોઈને હાથી એની પાછળ પાછળ આવે, પછી સીધા રસ્તામાંથી વચ્ચેથી હાથણીને કાઢી લે અને હાથી આગળ આવતા આવતા એક મોટો ખાડો બનાવ્યો હોય એમાં પડી જાય. પછી અનેક દિવસ સુધી એને એમાં ભૂખ્યો રાખે અને પછી એમ લાગે કે હવે આ પ્રતિકાર કરી શકે નથી, એવો નથી, ત્યારે એને બહાર કાઢે, એના દાંત લઈ લે, એને બધી ટ્રેનિંગ આપે વજન ઉપાડવાની ને એ બધી, રાઈટ. તો આ રીતે આ બધા જે પ્રાણીઓ અથવા જે કોઈ પણ જીવો છે એની અલગ અલગ ઇન્દ્રિયોમાં આસક્તિ છે અને એના કારણે એમને ખૂબ દુઃખ મળે છે. પણ મનુષ્ય જે છે એની તો 5 ઇન્દ્રિયો પાવરફુલ છે, જોવાની, સાંભળવાની, સૂંઘવાની, સ્વાદની અને સ્પર્શની, અને 5માં એની આસક્તિ છે. તો જો આ આસક્તિ આપણે ઓછી કરવાનો, એને જળ મૂળમાંથી કાઢવાનો પ્રયત્ન નહીં કરીએ તો આપણે ફરીથી એમાં ફસાતા રહીશું. એટલે કે છે સુગ્ન મનુષ્ય તેમાં આનંદ રહેતો નથી. ન તે શું રમતે બુધ, એટલે કર્મયોગ કરીએ, પણ કર્મયોગ એમ કે ભાઈ ચાલો ભોગ ભોગવવા માટે જ બધું કરવાનું છે. તો ભગવાન કહે છે યે હિ સંસ્પર્શજા ભોગા દુઃખ યોન એવતે. દુઃખ જ મળવાનું છે, બીજું કઈ મળવાનું નથી. આપણને લાગે સુખ છે, પણ ઇટ ઇઝ અ પ્રોબ્લેમ. તો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે, વાસના અને ક્રોધના વેગને રોકી શકે, તો તે યોગી છે. તે આ જગતમાં સુખી હોય છે. સ્વાભાવિક છે કે જેને બહારથી કંઈ મેળવવાનું નથી હોતું એ અંદરથી સંતોષી હોય છે. ને સંતોષ વગર શાંતિ નથી, શાંતિ વગર સુખ નથી. ભગવાન કહે છે ભગવદ્ ગીતામાં કે શાંતિ ના હોય તો સુખ ક્યાંથી હોય. તો જે મનુષ્ય અંતર થકી સુખી છે, સક્રિય છે, અંતરમાં આનંદનો અનુભવ કરે છે અને અંતર્મુખી છે, તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે અને પરબ્રહ્મ મુક્તિ પામી અને અંતે બ્રહ્મને પામે છે. બ્રહ્મભૂતો અધિ ગચ્છતિ. તો શાંતિનું સૂત્ર શું છે? ધ લાસ્ટ વર્સ ઓફ ધીસ ચેપ્ટર એને પીસ ફોર્મ્યુલા કહેવાય છે. બહુ સરસ. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. શાંતિ વગર સુખની કલ્પના જ ન કરી શકાય. અને શાંતિ શેનાથી આવે? 3 વસ્તુ સમજવાથી આવે કે બધા યજ્ઞને ભોગવવા વાળા અથવા તો દરેક
દરેક વસ્તુ જેમના ભોગવવા માટે છે એ માત્ર શ્રી કૃષ્ણ છે. ભોક્તારમ યજ્ઞ તપસામ. બીજું સર્વલોક મહેશ્વરમ, બધા જ લોક જેટલા છે, બધા જ જે ગ્રહો છે, બધા જ બ્રહ્માંડો છે, એના મહેશ્વર અધિષ્ઠાતા જે છે એ શ્રી કૃષ્ણ છે. અને ત્રીજું સુરિદમ સર્વભૂતાનામ, દરેક જીવના સુરિદ મિત્ર એ ભગવાન છે. રાઈટ. આપણને એવું લાગે કે આ પ્રાણીઓ તો બોલતા નથી, એને કાપી નાખવામાં કશો વાંધો નહીં. હા, કીડી બોલતી નથી, એ મરી જાય તો શું વાંધો, એને ક્યાં મગજ છે. પણ દરેક જીવના સુરિદ મિત્ર ભગવાન છે. એવું જ્યારે આપણે સમજીએ ત્યારે આપણે બીજાને બહુ મુશ્કેલી કે હાનિ આપી શકીએ નહીં. અને તેથી ચોક્કસ આપણને પોતાને પણ શાંતિ મળે છે. These are the three conditions. I would request કે somebody can recite this verse, right? Maybe one or two people. બહુ સરસ શ્લોક છે, એકબીજાના મુખે સાંભળવો જોઈએ. રાઈટ. ચાલો, to recite 5.29. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, ચાલો. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોકમ મહેશ્વરમ સૂર્યદેયમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મુચ્છતિ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Yes, anybody else wants to recite? હરે કૃષ્ણ. Yes, ચાલો. હરે કૃષ્ણ. પરમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદયમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. Hari Bol. ધન્યવાદ. So with that we complete this chapter. Tomorrow before start પ્રભુ આપણે ગોલોકા ચાર્ટ લેવાનો છે. ઓકે, પ્લીઝ ટેલ મી ગોલોકા ચાર્ટ, આપણે ક્યાં છીએ, આપણે ક્યાં જવાનું છે અને કેવી રીતે જવાનું છે. ત્રણ વસ્તુની પ્રશ્નોના જવાબ મળશે આપણને. અરે અમે તો જ્યાં છીએ ત્યાં જ છીએ, જે ગામમાં છીએ તે જ ગામમાં છીએ. ના, આપણે ક્યાં છીએ એ શબ્દ, એ પ્રશ્ન જે છે ને બહુ ગુહ્ય છે. અને ક્યાં જવાનું છે? અરે મારે ક્યાંય નથી જવાનું, મારે અહીંયા જ રહેવાનું છે. ના, વી હેવ અ ડેસ્ટિની ટુ રીચ. વી આર ઓલ ઇન અ ટ્રેન, રાઈટ? ભલે આગળ પાછળ હોય પણ વી આર ઇન અ ટ્રેન. તો ક્યાં જવાનું છે, કેવી રીતે જવાનું છે, વિલ ટોક ટુમોરો. ઓકે, એની ક્વેશ્ચન્સ આર વેલકમ, or otherwise we'll end it. Hare Krishna. 1, 2, 3, 4